તો આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ અને 18 અધ્યાય શીખો 18 અધ્યાયમાં આજે આપણે મોસ્ટ ઓફ 50% જર્ની કવર કરી દીધી છે. 9મો અધ્યાય હે ને, એટલે કે 18 અધ્યાય હોય તો એના હાફ કરીએ તો આજે 9મો અધ્યાય આપણો છે, એટલે કે આપણે 50% કહેવાય ને દરિયાની વચ્ચે આવી ગયા છે. એટલે હવે પાછી જવાની કોઈ જરૂર નથી. કેમ? કારણ કે પાછા જશો તો એટલી જ વાર લાગશે. એના કરતા સારું કે આપણે આગળ વધીએ. ચાલો તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજે આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कलामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। कृष्णपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद हरे कृष्णा हरे कृष्णा कृष्णा कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्णा हरे कृष्णा હરે કૃષ્ણ. હૃદયપૂર્વક નું સ્વાગત છે લલિત કુમાર વેદ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ. પ્રણામ પ્રભુજી, મેઘા માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે તમામ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. આપણે આજે અધ્યાય 9 ની ચર્ચાઓ કરવાના છીએ. માતાજી આપણે સ્ક્રીન નથી દેખાતી માતાજી. હરે કૃષ્ણ માતાજી. માનસી માતાજી સ્ક્રીન નથી દેખાતી. ફરીથી ટ્રાય. હા હવે થઈ. માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે દેખાય છે માતાજી? હરે કૃષ્ણ. ના જો નથી આવી. હા હવે જોવા છે. પણ પીપીટી શેર કર. ચાલો તો આપણે અધ્યાયની શરૂઆત કરીએ થોડાક રિકેપથી. બરાબર? તો પહેલા આપણે થોડુંક મતલબ કે કેમ પહેલા અધ્યાયથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે એ બધા વચ્ચેનું આપણને કનેક્શન સમજાય. વેલુભા પ્રભુજી હરે કૃષ્ણ. વેલકમ પ્રભુજી. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. તો આપણને પહેલા અધ્યાયથી લઈને અત્યારે દરેક અધ્યાય જો આપણે કનેક્શન સાથે સમજીશું તો આપણને સમજવામાં સરળતા રહેશે. બરાબર? એટલા માટે પહેલા અધ્યાયના અંદર આપણે જોયું તો 3 વ્યક્તિની મનોસ્થિતિ અને અર્જુનજીના 5 યુદ્ધ ન કરવા માટેના કારણો. બરાબર? હવે બીજા અધ્યાયનું નામ શું હતું? ગીતાનો સાર. હરી બોલ. બરાબર? કે જેના અંદર આપણને શું આપ્યું હતું? બધાએ 5 પ્રશ્નોના જવાબ આપી દીધા હતા. બીજા અધ્યાયના અંદર આપણે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું શીખ્યા હતા? બોલો, ટેક શું હતું બીજા અધ્યાયનું? હું શરીર નથી, આત્મા છું. ગુહ્ય જ્ઞાન. ગુહ્ય જ્ઞાન.
એટલે કે આપણા ભગવદ્ ગીતાના અંદર આજે આવશે 3 ગુહ્ય સત્ય છે. એના અંદર પહેલું ગુહ્ય સત્ય એટલે કે હું શરીર નથી, હું આત્મા છું. બરાબર, એ ભગવાને આપણને કીધું. એના પછી આપણે શું કર્યું હતું? અર્જુનજી શરણાગત થયા. બરાબર, એના પછી ભગવાને એમને જ્ઞાન આપવાનું ચાલુ કર્યું. એટલે ઇમ્પોર્ટન્ટ બીજી વસ્તુ શું છે કે આપણે પણ કોઈ પ્રામાણિક ગુરુ પાસે આપણે શું થવું જોઈએ? શરણાગતિ આપણે સ્વીકારવી જોઈએ. હે ને? ત્યારે જઈને આપણને શું થશે? જે લોકો આપણને કહે છે એમાં શ્રદ્ધા આવશે. એના પછી આપણે ત્રીજો અધ્યાય એટલે કે કર્મયોગ. બરાબર, બીજા અધ્યાયના એન્ડમાં અર્જુનજીને કન્ફ્યુઝન થાય. શું કે હું સંન્યાસી કે પછી હું અહીંયા યુદ્ધ કરું? એટલા માટે કર્મયોગ કરવાનું છે. બરાબર ને? તો કર્મણ્ય અધિકાર હસ્તે વાળો શ્લોક આપણને ખબર છે. કર્મ કરવાનું છે, પરંતુ એના ફળના જે કંઈ પણ છે આપણે ભગવાનને અર્પણ કરવાના છે. એને ભોગવવાની આશા આપણે રાખવાની નથી. હે ને? એના પછી ચોથો અધ્યાય હતો આપણો, શું હતું? દિવ્ય જ્ઞાન. બરાબર, તો એના અંદર આપણને ભગવાને એમના વિશે કીધું. હે ને? કે સંન્યાસી, સાચો સંન્યાસી એ કેવી રીતે છે, આ તે બધું આપણને ત્યાં આગળ કીધું. બરાબર, એના પછી આપણને 5મો અધ્યાય આપ્યો. બરાબર, ફરીથી અર્જુનજીને શું થાય છે કે આ બંનેમાંથી, હે ને, કે તમે એમ એક બાજુ કહો છો કે આ તમારે શું કહેવાય, મન અને ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવાની છે, તમારામાં લગાડવાની છે, પણ કેવી રીતે? બરાબર ને? એક બાજુ એવું કહો છો કે કર્મયોગ કરવાનું, તો આ બંનેમાંથી શ્રેષ્ઠ શું છે? તો એના માટે પછી એ શું કરે છે? 5મો અધ્યાય આપે છે, એટલે કે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. કર્મ તો કરવાના છે. ભગવાન કહે છે કે કોઈ પણ વ્યક્તિ પોતાના કર્મ કર્યા વગર રહી શકતો નથી. ઇવન શ્વાસ પણ લઈ શકતો નથી, એટલે જીવન નિર્વાહ પણ કરી શકતો નથી. એટલા માટે ભગવાને કીધું જે કાંઈ પણ છે મને અર્પણ કરીને, મને સેન્ટરમાં રાખીને તમારે કર્મ કરવાના છે. દેટ મીન્સ આપણે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવાનું છે. એના પછી હવે આવ્યો 6મો અધ્યાય, કે એ ભગવાને તો કહી દીધું કે તારે મારું સ્મરણ કરવાનું છે, મારું ચિંતન કરવાનું છે, પણ કેવી રીતે? આ મનને આપણે કંટ્રોલમાં કેવી રીતે રાખવાનું છે? બરાબર, ભગવાને કીધું કે મનને કંટ્રોલમાં રાખીશ ને, નિયંત્રણમાં રાખીશ ને, કંટ્રોલ નથી કરવાનું, નિયંત્રણમાં રાખવાનું છે. તો કેવી રીતે થશે? તો એના માટેનો અધ્યાય આપણને 6થો આપ્યો. બરાબર ને? તો 6થા અધ્યાયના અંદર આપણે જો અષ્ટાંગ યોગ છે, પછી ભગવાને ભક્તિ યોગ પણ આપ્યો, પરંતુ એના અંદર આપણને સૌથી શ્રેષ્ઠ કયું કીધું? ભક્તિ યોગ. કેમ? કારણ કે અષ્ટાંગ યોગ એ આપણા માટે નથી. બરાબર, આપણે એને નભાવી શકીએ તેમ નથી. કર્મયોગ પણ આપણે ના કરી શકીએ. હે ને? ધ્યાન યોગ, જ્ઞાન યોગ, આ બધી જ વસ્તુ આપણે અત્યારે કલયુગના આપણે આવા પતિત જીવો એ વસ્તુ કરી શકવા માટે યોગ્ય નથી. તો એકતામાં આપણા માટે શું છે? સુયોગ્ય ઉપાય શું છે? તો એ છે ભક્તિ યોગ. બરાબર, અને ભક્તિ યોગની સીડી એટલે કે અલ્ટિમેટ ગોલ આપણો જે છે, ત્યાંથી આપણને ભક્તિ પ્રાપ્ત થઈ જશે. બરાબર, તો આ યોગા લેટર જોવું. હવે અર્જુનજીને હવે આ શું થયું? કર્મયોગ આપણો પૂરો થયો 6 અધ્યાયનો. હવે અહીં આગળ આપણે શું કહેવાય, બીજો એટલે કે ભક્તિ યોગ ચાલુ થાય છે, વચ્ચેના 6 અધ્યાય. એ ભક્તિ યોગના અંદર ભગવાન આપણને 7મા અધ્યાયમાં શું શીખવાડે છે? ભગવાન એમના પોતાના વિશેની વાતો કરે છે. બરાબર, છેલ્લે આપણને ભગવાને શું કીધું? કે તારું ધ્યાન તારે મારામાં લગાડવાનું છે, પરંતુ એ ધ્યાન લગાડવા માટે આપણને કંઈક તો જોઈએ ને, આકર્ષણ તો જોઈએ ને. કોઈકની પ્રત્યે આપણને પ્રેમ થવા માટે એમના માટે આપણને શું ઇમ્પોર્ટન્ટ હોય? આકર્ષણ થવું જરૂરી છે. તો આકર્ષણ કેવી રીતે થાય? તો એમના વિશે આપણે જાણતા હોય તો આપણને આકર્ષણ થાય ને. એટલા માટે આપણને 7મા અધ્યાયના અંદર ભગવાને શું આપ્યું? આપણને પરમેશ્વરનું જ્ઞાન. બરાબર ને? તો હવે 7મા અધ્યાયના અંદર ભગવાને આપણને બધું કીધું. બરાબર, એમની બે જે શું કહેવાય શક્તિઓ છે, પરા અને અપરા. બરાબર, અપરા પ્રકૃતિ એટલે કઈ? અપરા શક્તિ એટલે કે જે ભૌતિક શક્તિ જે ભગવાનની છે એ. બરાબર, કે જે નીચલી છે. અને જે ચડિયાતી છે એ શું છે? પરાશક્તિ એટલે કે જીવોની બનેલી છે. અને શું કરે છે? અનંત કાળથી આ જીવોની બનેલી જે આ ભગવાનની આ શક્તિ છે, એ આ અપરાશક્તિ ભૌતિક પ્રકૃતિ સાથે સંસર્ગમાં રહીને શું કરે છે? હંમેશા એ લોકોની સાથે બરાબર એ રીતે કર્મ કર્યા કરે છે. પછી એના પછી આપણને અર્જુનજીએ ગઈકાલે 8 પ્રશ્નો પૂછ્યા હતા. બરાબર, બ્રહ્મ શું છે, અધિભૂત શું છે, અધિદેવ શું છે, યજ્ઞના સ્વામી કોણ છે, એમ કરીને ટોટલ આપણને 8 પ્રશ્નો પૂછ્યા હતા. અને એ 8 પ્રશ્નોના જવાબ આપણને ભગવાને 8મા અધ્યાયના અંદર આપ્યા હતા. 7મો અધ્યાય એકચ્યુઅલમાં ભગવાન આપણને શેના માટે કહેતા હતા? કે આપણે એમના પ્રત્યે એટ્રેક્શન કેવી રીતે વધારવાનું છે, કેવી રીતે આપણે એમનું ચિંતન કરી શકીએ છીએ. બરાબર, 7મો અધ્યાય ભગવાન એમના વિશે કહેતા એના અંદર અર્જુનજી એમને વચ્ચે ઉભા રાખ્યા અને 8 પ્રશ્નો પૂછ્યા કે છેલ્લે મૃત્યુ સમયે, બરાબર, કે મૃત્યુ સમયે શું થાય છે, હે ને? ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? તો એના માટે આપણને ગઈકાલે ભગવાને ડેથ સાયન્સ આપ્યું કે આપણે શું કરવાનું છે? ડેથ ને એક સારા અવસરમાં ફેરવવાનું છે. તો ડેથ, આઈડિયલ ડેથ કેવી હોવી જોઈએ? બોલો, કેવી હોવી જોઈએ આઈડિયલ ડેથ આપણી? કોણ કહેશે મને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો.
અંતિમ ડેટ તો માતાજી એ જ હોય કે જયારે આપણું ડેથ હોય ને આપણે ભગવાનનું નામનું સ્મરણ કરતા હોઈએ. હરિભૂ બરાબર કે છેલ્લી સમયે આપણને ભગવાનનું સ્મરણ થાય, આપણી સામે ભગવાન હોય. બરાબર, ગઈકાલે આપણે ઉદાહરણ પણ જોયા હતા, હે ને? કોનું ઉદાહરણ જોયું હતું છેલ્લે ડેથ વખતે? બોલો. ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહ, બરાબર. અને એક બીજા, હે ને, કોણ? અજામિલ. અજામિલની કથા જોઈ હતી ને આપણે, બરાબર. તો અજામિલ, એમને તો મતલબ આપણે અજામિલ પાસેથી શું શીખવાનું છે? છેલ્લે ભગવાનને યાદ કરવાના છે એ શીખવાનું છે. એના પહેલાની એની જે આખી લાઈફ સ્ટાઈલ છે એવું આપણે શીખવાનું નથી. અજામિલ જેવા કર્મ આપણે નથી કરવાના. ઓકે, તો એ વખતે જયારે ભગવાનને યાદ કરીએ છીએ ત્યારે ભગવાન શું થાય છે? અવશ્ય આપણને પ્રાપ્ત થાય છે એવું ભગવાન જાતે કહે છે. બરાબર. પછી હવે 7મા અધ્યાયનું હવે કન્ટિન્યુએશન છે આ 9મો અધ્યાય. બરાબર ને? તો 8મા અધ્યાયના અંદર ભગવાને 8 પ્રશ્નોના જવાબ અર્જુનજીને આપ્યા, અને હવે 9મા અધ્યાયના અંદર ભગવાન અર્જુનજીને 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન એટલે કે એમના વિશેની વાતો અહીંયા ગાડી કરી રહ્યા છે. બરાબર, જેને આપણે ટોટલ 4 ભાગમાં વીચ્યો છે. કે જે પહેલું છે એ કૃષ્ણને કે જે જ્ઞાનને પ્રકટ કરવાનો તેમનો મહિમા કરે છે. પછી ઐશ્વર્ય જ્ઞાન એટલે કે કૃષ્ણનો વિશ્વ સાથેનો સંબંધ શું છે. પછી વિવિધ પ્રકારના ઉપાસકો, અને છેલ્લે કૃષ્ણ ભક્તિનો મહિમા. બરાબર, તો અહીંયા આગળ પહેલો જ જે શ્લોક છે એના અંદર ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણીને તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈશ. બરાબર, આના પહેલા આપણા ચેપ્ટરનું નામ છે, શું નામ છે? બોલો. 9મા અધ્યાયનું નામ છે પરમ ગુહ્ય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર, એનો મતલબ શું થાય? ગુહ્યનો મતલબ શું થાય? મતલબ શું થાય? શું કહી શકીએ? કોન્ફિડેન્શિયલ. કોન્ફિડેન્શિયલ. બરાબર, ખૂબ કોન્ફિડેન્શિયલ છે કે જે બધા લોકો પાસે આપણે એમને એમ નથી બતાવતા. જેમ કે આપણા ઘરના અંદર, હે ને, આપણા ઘરના અંદર સૌથી મતલબ કે પ્રોપર્ટી આપણે બધા નથી છુપાવી રાખીએ. શું હોય? તો પ્રોપર્ટીના કાગળો હોય, બરાબર, એના ડોક્યુમેન્ટેશન હોય, અને બીજું શું હોય? તો આપણી પાસે ઘરેણા હોય, હે ને. આપણે બધા લોકોને બતાવતા નથી, પરંતુ એ કોને બતાવીએ છીએ? આપણે માત્ર ને માત્ર આપણા ઘરના પોતાના લોકોને બતાવીએ છીએ, હે ને. બધા માસી ને કાકા અને ફુવા ને લોકોને પણ આપણે નથી બતાવતા. કોને બતાવે છે? માત્ર ને માત્ર ઘરના અંદર રહેતા હોય એ વ્યક્તિઓને જ બતાવે છે. કેમ? કારણ કે કોન્ફિડેન્શિયલ છે. તો ભગવાન અહીંયા ગાડી આજે ગુહ્ય જ્ઞાન આપે છે, પરમ ગુહ્ય જ્ઞાન. તો આ જ્ઞાન પણ કેવું છે? કોન્ફિડેન્શિયલ છે. એટલા માટે જ આ શેના અંદર આવ્યું છે? એકદમ વચ્ચે. ભગવદ્ ગીતાનો સેન્ટરનો અધ્યાય એટલે કે આપણો 9મો પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર, જેમ આપણે ઘરેણા કેવી રીતે સાચવીએ, હે ને, બહુ મોંઘો આપણો શું કહેવાય સોનાનો કોઈ હાર હોય, હે ને, તો એને આપણે કેવી રીતે રાખીએ? નીચે પણ એની સાથે નીચે કુશન હોય, એના ઉપર પણ કુશન હોય, અને વચ્ચે હોય એકદમ. બરાબર, એને એકદમ સારી રીતે સાચવીને આપણે મૂકીએ કે એનાથી શું થાય કે એના કઈ બ્રેક ના થાય, બરાબર, કે એને કઈ પણ પ્રોબ્લેમ ના થાય. એ રીતે આપણે એને મૂકતા હોય છે. તો ભગવાને પણ આ જ્ઞાન જે છે એ ભગવદ્ ગીતાના એકદમ વચ્ચે સેન્ટરમાં મૂક્યું છે. કેમ? કારણ કે પરમ ગુહ્ય જ્ઞાન છે. બરાબર, આ બધા લોકોને નથી મળતું. કેમ અત્યારે આપણને મળી રહ્યું છે? તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. કોને કહે છે? અર્જુનજીને. શું કહે છે? અનસૂયવે. અનસૂયવે મતલબ કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. બધા લોકોને અહીંયા સુધી આવતા નથી. જેમ આપણે જોયું કે આપણા ક્લાસના અંદર ઘણા બધા લોકો રજીસ્ટ્રેશન કરે છે, બરાબર, 500 ને હજારોની સંખ્યામાં લોકો રજીસ્ટ્રેશન કરે છે, પરંતુ એ ક્લાસના અંદર પહેલા દિવસે અપિયર કેટલા થાય? 40, 50, 60. બરાબર, અને એના પછી ધીરે ધીરે ઓછા થતા આવી અને એનાથી પણ 50% સંખ્યા થઈ જાય છે. કેમ? કારણ કે બધા લોકો, આપણે પહેલા દિવસે જોયું હતું કે મેરેથોનના અંદર ભાગ લેવા માટે તો બધા જ આવે છે, પરંતુ છેલ્લે સુધી કોણ પહોંચી શકે? જેને ભગવાનના અંદર શ્રદ્ધા હોય, જે ભગવાનને તત્વતઃ જાણવાની કોશિશ કરે છે. તો આપણે બધા જ અત્યારે બેઠા છીએ, બધા કેમ આ ચેપ્ટર સુધી કેમ પહોંચી ગયા? કારણ કે આપણે ભગવાનની ઈર્ષા કરતા નથી. એટલે ભગવાન આપણને જ્ઞાન આપવા માટે ઈચ્છા કરે છે. ભગવાનની ઈચ્છા છે કે આપણે આ જ્ઞાન મેળવીએ. બરાબર, અને અર્જુનજીની કૃપાથી, આપણા જે આચાર્યો છે એમની કૃપાથી આપણને આ જ્ઞાન અત્યારે મળી રહ્યું છે. બરાબર, તો આપણે પોતાની જાતને બહુ સાવ પેલા બીજા બધા લોકોને એને મેંગો પીપલમાં આપણે ના સમજી લેવું જોઈએ. આપણે આમ પબ્લિક નથી, થોડું સારું આપણે પોતાને સમજવું જોઈએ. કેમ? કારણ કે આ પરમ ગુહ્ય જ્ઞાન જે છે એ બધાને નથી મળતું. એ કોને મળે છે?
કોન્ફિડેન્શિયલ લોકોને જ મળે છે. જેવી રીતે ઘરના વ્યક્તિઓને જ ખબર હોય કે ઘરનું કિંમતી વસ્તુ ક્યાં છે, એવી જ રીતે અહીંયા આગળ ભગવાન કોને કે છે? ભગવાનના જે પ્રિય હોય છે, જે એમના નજીક છે, એમને જ આ જ્ઞાન આપે છે. કોન્ફિડેન્શિયલ વસ્તુ કોને આપે છે? એમના નજીકના વ્યક્તિઓને જ આપે છે. કે છે કે તું મારી કદાપી ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન વિશે તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ, કે જે જાણીને તું આ ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. આપણો અલ્ટિમેટ ગોલ શું છે? આ ભૌતિક અસ્તિત્વના કલેશોમાંથી દૂર થવું, બરાબર, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી દૂર થવું, જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર થઈને ભગવત પ્રાપ્તિ કરવી, બરાબર. તો ભગવદ ગીતાના અંદર 3 ગુપ્ત સત્ય છે, જેના અંદર આપણે બીજા અધ્યાયથી વાત કરતા આવ્યા છે. તો પહેલું ગુપ્ત સત્ય તો અત્યારે આપણને પરેશ શાહ પ્રભુજીએ કહી દીધું. શું? કે હું શરીર નથી, આત્મા છું, બરાબર. હું કોણ છું? તો હું શરીર નથી, હું આત્મા છું, બરાબર. પછી બીજું સત્ય શું છે? ગુહ્ય સત્ય છે. પછી ગુહ્યતર. ગુહ્યતર શું છે? બોલો. મારો ભગવાન કોણ છે? હા ને, ભગવાન કોણ છે? તો શું આવશે જવાબ? ભગવાને 7મા અધ્યાયમાં ચર્ચા કરી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કૃષ્ણ, બરાબર. એ કોણ છે? એ ભગવાન છે. અને એના પછી ગુહ્યતમ. ગુહ્યતમ એટલે શું? મારો ભગવાન સાથેનો સંબંધ. હરી બોલ, બરાબર. કે મારો ભગવાન સાથેનો સંબંધ શું છે? એને કે આપણે કોણ છે? જીવ છે. અને બીજું છે કે ભગવાન કોણ છે? તો ભગવાન કૃષ્ણ છે. તો આપણો આ જીવનો ભગવાન કૃષ્ણ સાથેનો સંબંધ શું છે? એ 3 ગુપ્ત સત્ય જે છે આપણને આ ભગવદ ગીતામાં જાણવા મળે છે, બરાબર. પહેલું સત્ય જે છે બીજા અધ્યાયમાં, બીજું સત્ય છે 7મા અધ્યાયમાં, અને ત્રીજું સત્ય જે છે આજે 9મા અધ્યાયના અંદર આપણને જાણવા મળે છે. તો ભગવાન અહીંયા આગળ કે છે રાજ વિદ્યા રાજ ગુહ્યમ પવિત્રમ અતિ મુક્તતમ, હે ને. તો શું કે છે? કે આ સર્વ વિદ્યાઓનો રાજા છે, સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, અને વિશુદ્ધતમ જ્ઞાન છે. સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે અને અવિનાશી છે, અને આને આચરવામાં કેવો છે? સુખદ છે, બરાબર. અહીંયા આગળ ગુહ્ય જ્ઞાન એટલે શું? કેમ આપણને આને આપણે અતિ ગુહ્ય કીધું છે? કેમ? કારણ કે એ કેવો છે? સર્વ જ્ઞાન જેટલું પણ છે એનો રાજા છે, બરાબર. આપણે ઘણા બધા લોકો શું કહેવાય ને કે શાસ્ત્રોને વાંચી લે, વેદ પુરાણ બધું કરી દે, પરંતુ એને છેલ્લે એ જ ના ખબર પડે કે ભગવાન કોણ છે અને મારો ભગવાન સાથેનો સંબંધ શું છે, બરાબર. ત્યાં સુધી એને વસ્તુ મતલબ એ બધું ફેલ છે, હે ને. એની સાથે એ કોઈ લેવા દેવા જ નથી. એટલું બધું ભણ્યો, પરંતુ કેવું છે કે ટાઈમ વેસ્ટ ઓફ ટાઈમ જેવું થઈ ગયું, બરાબર. તો એટલા માટે આ કેવું છે? સર્વ વિદ્યાઓનો રાજા છે, બરાબર. તો અહીંયા ગાડી આપણને ખબર, અને આગળ પણ આપણે જોયું રીતે ભગવાન કે છે કે આ કેવું છે? રાજર્ષિઓ માટેનું જ્ઞાન છે. તો આપણા જેવા લોકોને, આપણે તો એટલી લાયકાત જ નથી, હે ને. તો પણ આપણને આપણા આચાર્યોની દયાથી, અર્જુનજીની દયાથી અત્યારે આપણને આ જે જ્ઞાન જે છે આપણને મળી રહ્યું છે, બરાબર. સર્વ રહસ્યોમાં કેવું છે? સર્વાધિક ગુહ્ય છે, વિશુદ્ધતમ જ્ઞાન છે, બરાબર. અને કેવું છે? સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. જ્યારે એને આપણે આચરીએ છીએ, બરાબર, જ્યારે અનુભવ કરે છે, આ કેવું છે? અનુભવ કરવાની વસ્તુ છે. ઘણા બધા લોકો ભક્તિના અંદર આવે છે, એવા ઘણા બધા પાર્ટિસિપન્ટ છે જે લોકો ના શું કહેવાય, આપણે પૂછીએ ને તો એમના અનુભવ શેર કરતા હોય કે અમે જ્યારથી ક્લાસમાં જોઈન થયા ને ત્યારથી અમને કંઈક અલગ અનુભવ થાય છે, બરાબર. ખુશીનો અનુભવ થાય છે. પછી અમે મંગળા આરતીમાં જતા થાય કે હું શું કહેવાય 10 વાગે ઉઠતા હતા, એની જગ્યાએ અત્યારે હું 4 વાગે ઉઠતા થઈ ગયા, મારી ટેવો છૂટી ગઈ, બરાબર. કે કંઈક અલગ પ્રકારનો શું થાય છે? અનુભવ થાય છે. તો કેવો છે? પ્રત્યક્ષ અનુભવ કરાવે છે એવું જ્ઞાન છે. અને કેવી છે? ધર્મની પૂર્ણતા છે, બરાબર. બધા લોકો શું કહેતા હોય? ધર્મ એટલે શું? તો વેદ પુરાણ વાંચવા અને એને આચરણ કરવું, એને ધર્મ કહેવાય, બરાબર. પરંતુ અહીંયા આગળ છે ધર્મનો એટલે કે વેદ પુરાણો જે છે એનો પણ સાર શું છે? એનો સાર છે ભક્તિ, બરાબર. ભગવાનને પ્રેમ કરવો, એ છે એનો સાર. એટલે ભગવદ ગીતા જે છે એ ભલે આપણે એકલા પુરાણ કે વેદ આપણે ના વાંચી શકીએ, ના આપણે એને જાણી શકીએ, પરંતુ માત્ર ને માત્ર ભગવદ ગીતા એકલું જ પૂરતું છે, કારણ કે બધા જ વેદોનો શું છે? સાર છે, એને એટલા માટે કેવું છે? આચરવામાં સુખદ છે. તો અહીંયા આગળ રાજવિદ્યા કેમ કહેવામાં આવ્યું છે? તો આપણને ખબર છે. અને શિક્ષણનો રાજા પણ કેમ છે? તો આપણે અત્યારે આપણા ભૌતિક જગતના અંદર અલગ અલગ પ્રકારની ફિલ્ડ છે, અલગ અલગ સાયન્સ છે, બરાબર. જેમ કે સોશિયલ નોલેજ છે, પછી આયુર્વેદિક છે, અને એસ્ટ્રોલોજીકલ નોલેજ છે, સાયન્સનું નોલેજ છે. પરંતુ એ બધાની ઉપર શું છે? ગીતાનું નોલેજ એના ઉપર છે. કેમ?
કારણ કે આ બધા જ જ્ઞાનના અંદર જેટલા પણ વિજ્ઞાન છે, જેટલું પણ જ્ઞાન છે, બધાના અંદર શું આવે છે? અપડેટ આવતા રહે છે. પરંતુ ભગવદ્ ગીતા જ્યારથી 20 લાખ વર્ષ પહેલા ભગવાને કીધી હતી, એના પછી ફરીથી અર્જુનજીને 5,500 વર્ષ પહેલા કીધી, તેમ છતાં ભગવદ્ ગીતાનું જ્ઞાન એઝ ઇટ ઇઝ છે. એના અંદર એક વસ્તુનો ફરક પડતો નથી. આજે પણ કોઈક વ્યક્તિ એને પ્રૂવ કરવા જાય તો એ એવું ને એવું જ નીકળે. એના અંદર કોઈ જ અપડેશન આવ્યું નથી. બરાબર? કારણ કે એવું જ છે. હજી મતલબ અત્યારે આ ભગવદ્ ગીતા ભગવાને, ચાલો અત્યારે આપણે જોઈએ ને, બરાબર, કે એને દ્વાપર યુગના અંદર કીધી હતી, તો પણ આપણને ખબર છે કે ભગવદ્ ગીતા અત્યારનું આપણું આ જીવન જે છે એના અંદર પણ આપણને બંધ બેસે છે. આપણને આપણા પોતાના જવાબો મળે છે ને એમાં, બરાબર? તો આના અંદર કોઈ અપડેટની જરૂર નથી, પરંતુ જે પણ છે એ બધું જ આપણને એના અંદરથી મળી જાય છે. બરાબર? એટલા માટે આપણે અત્યારે નવો કોઈ મોબાઈલ લેવા જઈએ કે કઈ પણ વસ્તુ લેવા જઈએ, કોઈ સોફ્ટવેર હોય તો એના અંદર હે ને દર મહિને, દર 15 દિવસે એના અંદર શું આવે છે? અપડેટ આવે છે. ભલે તમે આઈફોન પણ કેમ ના લો, બરાબર, 5 લાખનો પણ મોબાઈલ કેમ ના લો, કે કોઈ બી કરોડોની વસ્તુ પણ કેમ ના લો, એ દરેકના અંદર શું આવે છે? અપડેટ આવે છે. પરંતુ ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે, કેવું છે? એઝ ઇટ ઇઝ છે. જે જેવું ભગવાને પહેલા કીધું હતું એવું ને એવું અત્યારે પણ એવું જ પ્રૂવ થાય છે. બરાબર? એટલા માટે શું છે? આ શિક્ષણનો રાજા છે. તો અહીંયા ગાડી ભગવાન કે છે, હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. તો હવે ભગવાન કે છે, પહેલા તો શું કીધું એમને? કે આ ગુહ્ય, પરમ ગુહ્ય જ્ઞાન જે છે હું તને આપી રહ્યો છું. કેમ? કારણ કે તું અનસૂય છે, એટલે કે તું મારી ઈર્ષા નથી કરતો. બરાબર? તો હવે આપણને પ્રશ્ન થાય કે ઘણા બધા લોકો છે, તો એ લોકોને આ જ્ઞાન કેમ નથી મળતું? કેમ નથી મળતું? કારણ કે ભગવાન કહે છે કે જેને મારા અંદર શ્રદ્ધા નથી ને, બરાબર, તો એ લોકોને જે છે ને એ મને પ્રાપ્ત કરી શકતા નથી. અને આ જન્મ મૃત્યુના ચક્રના અંદર શું કરે છે? એ લોકો ફસાયા કરે છે. બરાબર? તો શ્રદ્ધા બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આગળના ચેપ્ટર્સના અંદર પણ ભગવાને કીધું હતું, બરાબર, કે સાંભળ. હે ને 7મા અધ્યાયમાં પણ ભગવાને પહેલું શું કીધું હતું? હે અર્જુન, હવે તું સાંભળ, તત શૃણુ. હે ને? તો અહીંયા ગાડી પણ કે છે, કેમ શ્રવણમનું મહત્વ આપણને પહેલા દિવસે કીધું હતું. શું? કારણ કે એનાથી આપણને શ્રદ્ધામાં વધારો થાય છે. બરાબર? તો શ્રદ્ધા હશે તો જ આપણને આ જ્ઞાન જે છે પ્રાપ્ત થશે અને ભગવત પ્રાપ્તિ થશે. બાકી એના વગર થશે નહીં. એટલા માટે ઘણા બધા લોકોને કેમ નથી થતું? કારણ કે એ લોકોના અંદર શ્રદ્ધા જ નથી. બરાબર? તો ભગવાન કહે છે કે આ સમગ્ર જગત મારા વડે અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. બરાબર? જો આપણને ભગવદ્ ગીતામાં શ્રદ્ધા ના હોય, ભગવાન કૃષ્ણમાં શ્રદ્ધા ના હોય, ગુરુના અંદર શ્રદ્ધા ના હોય, તો પછી એવું થાય કે 18 દિવસનો કોર્સ કર્યો તો 18 દિવસ ભલે આપણે અહીંયા આપ્યો છે, પરંતુ 18 દિવસના 18 કલાક કેવા છે? ફેલ છે. બરાબર? એટલા માટે શ્રદ્ધા રાખીને આપણે જાણવું જોઈએ, તો જ. નહીં તો પછી શું થઈશું? આપણે આ ભૌતિક ચક્રના અંદર ફર્યા કરીશું. તો ભગવાન કહે છે કે સમગ્ર જગત એ મારા વડે વ્યાપ્ત છે અને સર્વ જીવો એ મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. બરાબર? તો અહીંયા આગળ પ્રશ્ન, કઈ રીતે આપણે સમજવું કે બધા જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી? કોઈ કહી શકશે મને આ સેન્ટેન્સ? કેમ આવું કહેવા માંગે છે? અરે શાહ પ્રભુજી કહે છે કે અચિંત્ય ભેદાભેદ છે. બરાબર, સાચી વાત છે. બરાબર? ભગવાન અહીંયા આગળ કહી રહ્યા છે કે બધા જ લોકો મારામાં છે, પરંતુ હું બધામાં નથી. હે ને? તો આપણે જોઈએ અહીંયા ગાડી, હે ને? તો એક અહીંયા આગળ એક પિક્ચર આપણે કહેવાય ને કે એક બ્રહ્માંડ દર્શન ભગવાને કોને કરાવ્યું હતું? યશોદા મૈયાને કરાવ્યું હતું. બરાબર ને? તો યશોદા મૈયા આ બ્રહ્માંડની લીલા બધાને ખબર છે ને? હે ને? જયારે ભગવાને માટી ખાધી હોય ત્યારે યશોદા માતા કહે છે કે શું કહે, ત્યાં એમને કમ્પ્લેન કરવા જાય છે. કોણ? બલરામ ને બીજી બધી ગોપીઓ, કે જો કૃષ્ણએ તો માટી ખાધી છે એમ. ત્યારે યશોદા મૈયા કે ચાલ કૃષ્ણ બતાય તો મને તારા મોઢામાં માટી છે કે નહીં. ત્યારે ભગવાન કહે છે કે ના ના ના, મેં તો માટી નથી ખાધી એમ. ત્યારે બલરામજીને પૂછે છે મૈયા કે શું એને ખાધી છે માટી? તો કે હા, એમને ખાધી છે એમ, કે એનું મોઢું ખોલીને જુઓ. ત્યારે કૃષ્ણ ભગવાન શું કે છે કે તમે ક્યાં એની વાત સાંભળો છો? એ તો મને એવું કહેતા હતા કે જો કે યશોદા મૈયા આટલા સુંદર છે, આટલા ગોરા છે, નંદ બાબા આટલા ગોરા છે, તો તું તો આવો કાળો છે કે તું છે ને નક્કી એમનો પુત્ર નથી. બરાબર? એવું કરીને યશોદા મૈયાને શું કરે છે? ચીડાવે છે કે તો મને આવું કે છે, તમે ક્યાં એની વાત સાંભળો છો? ત્યારે યશોદા મૈયા તેમના માતા છે, બરાબર, કે તું એ આડી અવળી વાતો રહેવા દે, તારું મોઢું ખોલીને મને બતાય. ત્યારે જયારે બતાવે છે ત્યારે યશોદા મૈયા શું થાય છે? આશ્ચર્યચકિત થઈ જાય છે કે એના અંદર શું હોય છે? બ્રહ્માંડ, આખા બ્રહ્માંડનું દર્શન એમને એના અંદર થાય છે. બરાબર? તો ભગવાન અહીંયા આગળ ઘણી બધી જગ્યાએ પોતાના
જે વિરાટ સ્વરૂપ જે છે બરાબર, એના દર્શન ઘણી બધી જગ્યાએ આપે છે. તો અહીંયા આગળ મોસ્ટલી કહેવાનો મતલબ એવો છે કે બધા મારામાં વ્યાપ્ત છે અને હું બધામાં છું, બરાબર. તો અહીંયા આગળ આપણને ભગવાન એમના વિરાટ સ્વરૂપ આગળ આપણને લઈ જાય છે. તો ભગવાન કહે છે કે તેમ છતાં મારા વડે ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું, બરાબર. પછી જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાંથી સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. આપણે પહેલા દિવસે શું કહેવાય ગોલોક ચાર્ટ જોયો, બરાબર ને. ગોલોક ચાર્ટના અંદર મહાવિષ્ણુ આવે છે, બરાબર. ભગવાનના 3, ચાલો મને કહો, ભગવાનના 3 જે શું કહેવાય એ સ્વરૂપ હતા એ કયા કયા હતા? મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ક્ષીરોદક્ષાય, બરાબર, કે જે પરમાત્મા તરીકે આપણા હૃદયના અંદર વાસ કરે છે, બરાબર ને. તો આ ભગવાનના જે પુરુષ અવતાર છે 3, બરાબર. તો હવે ત્યાં આગળ ભગવાન આપણને ખબર છે કે જે કારણોદક્ષાય વિષ્ણુ છે, મહાવિષ્ણુ છે, કારણ સાગરમાં છે, અને એમના બરાબર એ જયારે બ્રીથ કરે છે, બ્રીથ આઉટ કરે છે, ત્યારે એમાંથી અસંખ્ય બ્રહ્માંડોનું ઉત્પન્ન થાય છે. અને અસંખ્ય બ્રહ્માંડો, એના અંદર આપણે એક બ્રહ્માંડ જોયું તો આપણે એક બ્રહ્માંડના અંદર એવા ટોટલ 14 લોક હોય. 14 લોકના અંદર એક ભૂરલોક છે. એ ભૂરલોકના અંદર પણ પૃથ્વી એક આટલી નાની અમથી છે. અને આપણે અત્યારે ક્યાં સુધી પહોંચી શક્યા છે? આપણે માત્ર ખાલી ચંદ્ર અને સૂર્ય અને એટલી સુધી જ પહોંચી શક્યા છે. એકચ્યુઅલમાં ભૂરલોકના અંદર જ છે, બરાબર. એના ઉપર તો એ લોકો કોઈ પહોંચી જ નથી શક્યા, બરાબર. તો આવા તો અસંખ્ય બ્રહ્માંડ છે કે જે ભગવાનના અંદરથી નીકળે છે, અને તેમ છતાં ભગવાન પરમાત્મા તરીકે દરેકના અંદર વાસ કરે છે, બરાબર. તો અહીંયા આગળ એટલે ભગવાન કહે છે કે હું દરેકના અંદર છું, બરાબર, પરંતુ હું બધાના અંદર નથી. કેમ? કારણ કે ભગવાન કેવા છે? સર્જનના મૂળ સ્ત્રોત છે. સર્જન એમનામાંથી થયું છે. જેટલી પણ જીવ સૃષ્ટિ જે છે, આગળ પણ 7મા અધ્યાયમાં કીધું કે જેટલી આ ભૌતિક પ્રકૃતિ અને જીવોની બનેલી એ બધી શું છે? મારી શક્તિ છે, સ્ત્રોત છે, ભગવાનના અંદરથી નીકળેલું છે. એટલે સર્જન કરતા કોણ છે? ભગવાન છે. અને જ્યારે શું કહેવાય છે, બધાનો જ્યારે પ્રલય આવે છે, મહાપ્રલય આવે છે, ત્યારે શું? એટલે કે ભગવાન જ્યારે શ્વાસ લે છે, ત્યારે આ બધા જ બ્રહ્માંડો છે પાછા અંદર જતા રહે છે, બરાબર. એટલે આપણે એ જોવું જોઈએ કે આપણે જેટલા પણ આશ્રય પામીએ છીએ, કોના અંદર? ભગવાનના અંદર આશ્રય પામીએ છીએ, બરાબર. તો જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ, અહીંયા આગળ ભગવાન એક એક્ઝામ્પલ થી આપણને સમજાવે છે કે આકાશના અંદર જેવી રીતે વાયુ હોય, બરાબર ને, તો એ હંમેશા કેવો હોય છે? સ્થિત રહે છે. તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને તું મારામાં જાણ, બરાબર. તો વાયુ આપણને કેવો છે? આજુબાજુ બધી જગ્યાએ સર્વસ્ત્ર વ્યાપેલો છે, પરંતુ આપણને દેખાતો નથી, પરંતુ આપણે એનો અનુભવ કરી શકીએ છીએ, બરાબર ને. તો એવી જ રીતે આ દરેક પ્રાણીના અંદર ભગવાન કહે છે કે એ તું મારા અંદર રહેલો જાણ. તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે સર્વભૂતાની કૌંતેય પ્રકૃતિ યાંતિ માભિકામ, કે હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે, અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. જેવી રીતે અત્યારે કીધું એવી રીતે, બરાબર. કલ્પ એટલે શું? આપણે ભણી ગયા. એક કલ્પ એટલે શું? બ્રહ્માજીનો એક દિવસ. એટલે બ્રહ્માજીનો એક દિવસ, બરાબર. બ્રહ્માજીનો એક દિવસ, હે ને. તો બ્રહ્માજીના એક દિવસના અંદર કેટલી વાર કલયુગ આવે? કેટલી વાર સતયુગ આવે? કેટલી વાર દ્વાપર આવે? 1000 વાર. 1000 વાર. 1000 વાર, બરાબર. તો આપણે એ દિવસ જોયું તો બ્રહ્માજીનું એક દિવસ એટલે કે એક કલ્પ, બરાબર. તો એ બ્રહ્માજીનું એટલું આયુષ્ય છે. તો એક કલ્પના અંદર ભગવાન કહે છે કે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. એટલે બ્રહ્માજીની રાત પણ એટલે બધા શું થાય છે? ભગવાનના અંદર પ્રવેશ કરી જાય છે. અને પછી કલ્પના આરંભમાં, બરાબર, દિવસ જ્યારે પાછો ઉગે છે, ત્યારે તમામે તમામ જેટલા પણ બ્રહ્માંડ છે, જેટલી પણ શક્તિ છે, ભગવાનની કેવી થાય છે? પુનઃ ઉત્પન્ન થાય છે, બરાબર. તો સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રકટ થયા કરે છે, અને મારી જ ઈચ્છાથી અંતે શું થઈ જાય છે? વિનષ્ટ થઈ જાય છે, બરાબર. તો આપણે એ સમજવું જોઈએ કે આ જેટલું કાંઈ પણ થઈ રહ્યું છે, એ ભગવાનની માત્ર એક ઈચ્છાના કારણે. ભગવાનને આના અંદર કોઈ મહેનત કરવાની જરૂર નથી.
ઇવન આંખ પલકારવાની પણ જરૂર નથી, માત્ર જસ્ટ ઈચ્છા ભગવાનની, બરાબર. અને ઈચ્છાના કારણે જ શું થાય છે, જેટલી પણ બરાબર સર્જન થાય છે અને પાછું ભગવાનના અંદર જતું રહે છે, પ્રલય થાય છે, મિની પ્રલય, મહાપ્રલય, એ બધી જ વસ્તુ વારંવાર શું થાય છે, ભગવાનની ઈચ્છાના કારણે અહીંયા ગાડી બધું થાય છે. તો ભગવાન કહે છે કે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ શું છું, વિરક્ત રહું છું. બરાબર. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે જેટલી પણ વસ્તુ છે આ ભલે આ થાય છે, પરંતુ આ જેટલા પણ કર્મો જે છે એ મને કંઈ પણ લાગતા નથી. કર્મો એ મને બાંધી શકતા નથી. બરાબર. કેમ? કારણ કે હું તો જાણે કે એનાથી સાવ અલગ રહેલો, ઉદાસીન રહેલો હોય તેમ આ સર્વ ભૌતિક કર્મોથી કેવો રહે છે, ભગવાન સદૈવ વિરક્ત રહે છે. અહીંયા ગાડી પ્રભુપાદ એક સુંદર ઉદાહરણ પણ આપણને આપીને સમજાવે છે. જેમ કે કોઈ એક શું કહેવાય, કોઈ ગેરેજ હોય, બરાબર. તો ગેરેજ કે કોઈ દુકાન કેવું કોઈ પણ સમજી લો, બરાબર. તો એના અંદર એ ગેરેજનો એક માલિક હોય, બરાબર. એમ માલિક એના એમ્પ્લોયીને મૂક્યા હોય, બરાબર ને. તો એમ્પ્લોયીને મૂક્યા હોય તો હવે ત્યાં આગળ કોઈ ગાડી કેવું કોઈ સર્વિસ કરાવવા માટે આવે, બરાબર ને. તો એના અંદર કોઈ પ્રોબ્લેમ થાય, મતલબ કે પેલા બરાબર સર્વિસ ના કરી કે એવું કશું હોય, તો એની જવાબદારી કોની હોય, એમ્પ્લોયીની હોય કે પછી એ માલિકની હોય, એમ્પ્લોયીની હોય, બરાબર. માલિક તો ખાલી એને શું કરે છે, ત્યાં આગળ અપોઇન્ટ કરે છે, હે ને. તો એવી જ રીતે ભગવાન કહે છે કે આ બધા એ કર્મો જે છે મને નથી બાંધી શકતા. કેમ? કારણ કે તો બધાથી કેવા રહે છે, ઉદાસીન હોય છે. કારણ કે દરેક જેટલા પણ ભૌતિક કર્મો છે એનાથી શું છે, વિરક્ત રહે છે. કેમ? કારણ કે આપણને ખબર છે કે ભૌતિક શક્તિ જે છે એ કેવી છે, ભગવાનને આધીન છે, બરાબર. એ ભગવાનની શક્તિ છે. ભગવાન એના શું કહેવાય, ભગવાનના ઉપર એને કઈ પણ વસ્તુ લાગુ પડતી નથી. તો હે કુંતી પુત્ર, મારી આ શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. તો આપણને એવું થાય ને કે આપણે આ ભૌતિક જગતના અંદર આયા તો એના અંદર તો માયાદેવ એટલે કે આ ભૌતિક પ્રકૃતિ છે એ જ આપણને એટલા હેરાન કરે છે. ગઈકાલે આપણે જેલના ઉદાહરણથી પણ સમજ્યા હતા, બરાબર ને. તો અહીંયા ગાડી શું કરે છે, એ પણ એમની જાતે કામ નથી કરતા, એ પણ કોના હેઠળ કામ કરે છે, ભગવાનના હેઠળ કામ કરે છે, એમની નજર હેઠળ. ભગવાને પણ એમને સેવા આપેલી છે કે જા તારે આ કામ કરવાનું છે. મારા બાળકો ત્યાં ભટકી ગયા છે ને, તો ત્યાં આગળ તું જઈ અને એમને જે કાંઈ પણ એમના કર્મો પ્રમાણે તું છે ને એમના શું કહેવાય, એમને ફળ આપજે અને એ પ્રમાણે છેલ્લે ફરીને મારી પાસે તારે લઈ આવવાના છે, બરાબર. તો એવી સેવા અહીંયા આગળ ભૌતિક પ્રકૃતિને કોને આપેલી છે, ભગવાનને આપેલી છે. તો એ શક્તિ જે છે ભગવાનની, ભૌતિક પ્રકૃતિ અપરાશક્તિ, એ પણ શું કરે છે, ભગવાનની દેખરેખ હેઠળ કાર્ય કરે છે. તો શું કૃષ્ણ એ માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે? બોલો, ભગવાનને માયા ટચ કરે છે કે નથી કરતી? ઘણા બધા લોકો કહે છે ને નથી કરતા, બરાબર. તો અહીંયા આપણને ખબર છે, પરંતુ ઘણા લોકો એવું કે છે કે ભગવાન કૃષ્ણ, બરાબર, એ તો એક મનુષ્ય હતા. કેમ? કારણ કે એમને પણ 2 હાથ પગ ને બધું હતા. તો અહીંયા ગાડી અર્જુનજી લોકોની સાથે એમને રહેતા હતા બધું. તો એ લોકો ભગવાનને ભગવાન માનવા માટે તૈયાર નથી, હે ને. એ લોકો શું કે છે કે ના, આવી રીતે આ તો ભગવાન હોઈ શકે નહીં, બરાબર ને. તો આવા લોકો, કારણ કે ભગવાન અહીં ગાડી કહે છે કે માયા તો ભગવાનના અંડરમાં કામ કરે છે, ભગવાનની દેખરેખ હેઠળ કામ કરે છે. તો ભગવાનને માયા ટચ કરી શકતી નથી. તો ભગવાન કહે છે કે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો, તો આવા જે મૂર્ખ લોકો છે કે જે ભગવાનને ભગવાન માનવા માટે તૈયાર નથી અને શું કરે છે, મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી, બરાબર. તો અહીં ગાડી ભગવાન જાતે શું કહે છે કે અહીંયા ગાડી જયારે અવતાર લે છે ને, કૃષ્ણ સ્વરૂપના અંદર આવ્યા હતા ત્યારે જરાસંઘ હતો, એને ખબર હતી ને, તેમ છતાં એ ભગવાન કૃષ્ણને માનવા માટે તૈયાર નથી, બરાબર. પછી દુર્યોધન છે, તો એ લોકો પણ અહીંયા ગાડી ભગવાનને ભગવાન તરીકે માનવા તૈયાર નથી. કેમ? કારણ કે એ લોકો કેવા છે, મૂર્ખ છે. તો અત્યારના જમાનામાં કોઈક એવું કે ભાઈ તમે તો એવું કહો છો કે ભગવાન કૃષ્ણ જે ભગવાન છે, બીજા બધાને તમે ભગવાન નથી માનતા, આ તે, બરાબર. એક તો એ લોકોનું શું કહેવાય, જ્ઞાન એક તો અલ્પ છે, બરાબર. એમને એક તો અલ્પ જ્ઞાની, એમને કોને કીધા છે, પ્રભુપાદે જ કીધા છે, અલ્પ જ્ઞાની છે. એમને હજી મતલબ ડિટેલના અંદર એમને ખબર નથી, બરાબર. અને બીજી વસ્તુ કે કેવા છે, અહીંયા ભગવાન જયારે અવતરે છે એમની સામે જે હોય છે તો પણ એમને ભગવાન માનવા માટે તૈયાર નથી. રાવણ છે, એને ક્યાં રામ ભગવાનને ભગવાન માન્યા હતા, બરાબર. તો આવા મૂર્ખ લોકો છે તો એ ભગવાનની આ દિવ્ય પ્રકૃતિને જાણતા નથી, બરાબર. તો જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ કેવા થઈ જાય છે,
વ્યર્થ થઈ જાય છે. તો શું થાય છે? તો આવા લોકો જયારે ભગવાન નથી માનતા ને, તો ભૌતિક પ્રકૃતિના અંદર જ એ લોકોનું જ્ઞાન પણ કેવું થઈ જાય છે? મોહગ્રસ્ત થાય છે. મોહના અંદર, માયાના અંદર આવી જાય છે. એટલે એ લોકો ઓલરેડી ભગવાનને જાણવા માટે મતલબ આગળ સ્ટેપ જ નથી લઈ શકતા. બરાબર? તો કેવા છે? આવા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. શું કે ભગવાન તો આ ફલાણા, અત્યારે કેટલા બધા નવા જાતના ને ભાતના ભગવાન આવી જાય છે ને, પેલા માતાજી આવે છે, પેલા દેવ આવે છે. ઘણા બધા લોકો કે છે કે હું કલ્કીનો અવતાર છું ને આ તે બધું. બરાબર ને? તો નવા દર વર્ષે નવા ભગવાનો આવે છે આપણા માર્કેટના અંદર. બરાબર ને? તો અહીંયા ગાડી કેવા છે? એ લોકો નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. તો આવા મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, આવા લોકોને મુક્તિ પ્રાપ્ત થતી નથી. બરાબર? તો તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ કેવા થઈ જાય છે? વ્યર્થ થઈ જાય છે. સકામ કર્મ એટલે ભલે ગમે તેટલા પુણ્ય કર્યા હોય, બરાબર, કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, હેને, આ સેવા કરે, પેલી સેવા કરે, બધું જ કરે, પરંતુ ભગવાનને ભગવાન માનવા માટે તૈયાર નથી હોતા. ભગવાન જેવું તો કશું હોતું નથી. હું જ અહમ બ્રહ્માસ્મિ, હું જ ભગવાન છું, મારામાં જ ભગવાન છે. તો તું પણ ભગવાન છે, હું પણ ભગવાન છું, આપણે બધા ભગવાન છે. ચાલો, આપણે બધા ભગવાન છે, આપણે કઈ કરવાની જરૂર નથી. ભગવાન વિશે શ્રવણ કરવાની જરૂર નથી, એમની માળા કરવાની જરૂર નથી, કઈ જરૂર નથી. બરાબર ને? તો આવા લોકો કેવા છે? મૂર્ખ છે. તો એ ભલે ને ગમે તેટલું જ્ઞાન સંવર્ધન કરશે, પછી ભલે ને એ લોકો શું કહેવાય, વેદ પુરાણોના શું કહેવાય એના અંદર મોટા પેલા એ થઈ જશે, તો પણ એ લોકોનું કેવું છે? બધું વ્યર્થ થઈ જશે, વેસ્ટ ઓફ ટાઈમ છે. બરાબર? કારણ કે એનો સાર શું છે? સકામ કર્મો કરો કે જ્ઞાન સંવર્ધન કરો, કઈ પણ એનો સાર શું છે? કે આપણે ભગવાનને ઓળખવા છે ને એમનો પ્રેમ પ્રાપ્ત કરવો છે, એમની પાસે જવાનું છે. પરંતુ એ લોકો અલ્ટિમેટલી આ વસ્તુ કરી શકતા નથી. એટલે શું કરે છે? વેસ્ટ કરે છે, ટાઈમ એમનો વેસ્ટ કરે છે. એટલે ફરીથી અહીંયા ગાડી આવ્યા કરે છે. બરાબર? તો હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા. હવે આવા બીજા વ્યક્તિ પણ છે. બરાબર ને? બીજા વ્યક્તિ કોણ છે? કે જે ભગવાનને ભગવાન તરીકે એક્સેપ્ટ કરે છે. બરાબર? તો જે ભગવાનને ભગવાન તરીકે એક્સેપ્ટ કરે છે ને, તો એને શું કહેવાય છે? બરાબર? એને શું કહે છે? ભગવાન આગળ મહાત્મા કહે છે. બરાબર? એ લોકો મહાત્મા છે કે જે ભગવાનને ભગવાન તરીકે સ્વીકારીને એમની ભક્તિમય સેવાઓ કરે છે, એમની પ્રેમમય સેવાઓ કરે છે. તો અહીં ગાડી એ લોકો, પેલા લોકોને તો મુક્તિ મળવાની નથી, અને એ લોકો શું કરે છે? તો બધા દેવી દેવતાઓ હોય ને, એ લોકોની પૂજા કરે. બરાબર ને? આપણે પેલા દિવસે પણ આ ટોપિક થોડો ટચ કર્યો હતો, હે ને, કે એ લોકો શું કરે છે? દેવી દેવતાઓની પૂજા કરે છે, સકામ કર્મો કરે છે, કંઈક મેળવવાની ઈચ્છા રાખે છે. એટલે શું કરે છે? દેવી દેવતાઓ પાસે જઈને યાચનાઓ કરે, પછી એમની પૂજા કરે, બધું જ કરે. કેમ? કારણ કે મારા ઘરે આમ થઈ જશે, મારા ઘરે તેમ થઈ જશે, અત્યારે મારા ઘરે મારા ગ્રહો ખરાબ ચાલી રહ્યા છે, તો આ ભગવાનની પૂજા કરો, આ ગ્રહની પૂજા કરો, આની વીંટી પહેરી લો, આમ કરી દો, તેમ કરી દો. એટલે કંઈક ને કંઈક મેળવવાની એ લોકોની ઈચ્છા હોય. બરાબર? કેમ? કારણ કે અહીંયા ગાડી હવે ભગવાન અને દેવતાઓ એ બંને વચ્ચે શું છે? ડિફરન્સ છે. ભગવાન અને દેવતા, એ લોકો શું કરે છે? કે ભગવાનને અને દેવતાઓને શું કરે છે? સરખા માની બેસે છે. પરંતુ એ લોકો શું કરે છે? અહીંયા ગાડી લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. બરાબર? એ લોકો મતલબ કે ડાયવર્ટ થઈ ગયા છે રસ્તા પરથી. તો ભગવાન અને દેવતાઓ સમાન નથી. તો એ લોકોના અંદર શું ડિફરન્સ છે? તો ભગવાન જે છે, આપણે આગળ પણ કીધું તો એવી રીતે, તો ભગવાન જે છે શાશ્વત છે, અને દેવતાઓ જે છે, બરાબર, આપણને ખબર છે દેવતાઓ ક્યાં આગળ વાસ કરે છે. બરાબર? એ પણ આ બ્રહ્માંડના અંદર છે. તો એ લોકો પણ શાશ્વત નથી. અને બીજું કે જેટલા પણ દેવતાઓ, તો દેવતા અને જીવના વચ્ચે કેમ આટલો ડિફરન્સ કેમ છે? એ લોકો કેમ બધું આપી શકે? એ કેમ આપણાથી સુપિરિયર છે? તો એ પણ કેવી છે? એ પણ પુણ્ય આત્માઓ છે. બરાબર? એમને સારા કર્મ કરેલા છે. તો એ સારા કર્મના પ્રતાપે ભગવાનને એમને એવી પોસ્ટ આપી છે. જેમ કે ઇન્દ્ર છે. બરાબર? તો ઇન્દ્ર એનું નામ નથી, ઇન્દ્ર એની પોસ્ટ છે, કે જે સ્વર્ગના રાજા છે. બરાબર? જેમ કે અહીંયા ગાડી આપણે ઇન્ડિયાના શું કહેવાય, નરેન્દ્ર મોદી છે. બરાબર? તો એમની પોસ્ટ શું છે? પ્રાઇમ મિનિસ્ટરની. બરાબર? તો પ્રાઇમ મિનિસ્ટર એ પર્સન નથી, પરંતુ એ પોસ્ટ છે. હોમ મિનિસ્ટર એ પર્સન નથી, પણ શું છે? પોસ્ટ છે. તો એવી જ રીતે ઇન્દ્ર જે છે એ પોસ્ટ છે, પર્સન નથી. બરાબર? તો ઇન્દ્રની જગ્યાએ અત્યારે જે ઇન્દ્ર હોય એ જગ્યાએ, એની જગ્યાએ પાછા બીજા ઇન્દ્ર પણ આવી શકે છે. એવી જ રીતે સૂર્ય દેવતા. બરાબર? તો સૂર્ય દેવતા એમનું નામ છે વિવસ્વાન. બરાબર ને? એ વખતના, તો અત્યારના વિવસ્વાન છે. તો શું કહેવાય, એ પણ શું છે? એક પોસ્ટ છે સૂર્યની, હે ને, કે એના ઉપર રાજ કરવા માટેની. જે રીતે પ્રાઇમ મિનિસ્ટર, હોમ મિનિસ્ટર, એવી રીતે પોસ્ટ છે. તો એ શું છે? દેવતાઓને ભગવાને શું કર્યું છે? આ બધી અલગ અલગ પોસ્ટ આપી છે, કે જેનાથી આ બધું નિયમન જે છે સૃષ્ટિનું, એ બધું શું થઈ જાય? સારી રીતે ચાલ્યા કરે. બરાબર? તો એવી જ રીતે જેમ કે એક બીજા એક્ઝામ્પલ દ્વારા આપણને પ્રભુપાદ શીખવે છે, કે કોઈ કંપનીના સીઈઓ હોય. બરાબર ને?
તો કંપનીનો માલિક તો કોઈક બીજો જ છે, પરંતુ એના અંદર સીઈઓ કોઈક અલગને બનાવ્યા છે, બરાબર. પછી એના અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય, બરાબર. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ અલગ હોય, HR ડિપાર્ટમેન્ટ અલગ હોય, બરાબર. તો રિક્રુટમેન્ટ વાળા અલગ. તો એવી જ રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટના હેડ હોય. તો એવી જ રીતે દેવતાઓ શું છે, તો આવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના હેડ છે, બરાબર. કે શું કહેવાય, વર્ષા કરવા માટે એક અલગ દેવ છે, બરાબર. વાયુ માટે અલગ દેવ છે, અગ્નિ માટે અલગ દેવ છે. તો એવી જ રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટના અલગ અલગ દેવતાઓ છે, બરાબર. પરંતુ એ લોકો શું છે, ભગવાન નથી. તો આપણે શું કરીએ છીએ, ભગવાનને જે દેવતાઓને સરખા સમજતો એ બહુ મોટો અપરાધ છે, બરાબર ને. તો એ શું છે, એમને પણ પછી મુક્તિ મળતી નથી, બરાબર. વધારામાં વધારે જો આપણે સકામ કર્મો કરીએ, સારા કર્મો કરીએ, તો ક્યાં જઈ શકીએ, સ્વર્ગના, અથવા તો આપણે પણ દેવતા બની શકાય છે, બરાબર. તો એ પણ આપણે શું કહે, આપણને દેવતા બનવું હોય તો દેવતા બની શકાય. એવી રીતે સારા કર્મો કરીને આપણે દેવતા બની શકીએ છીએ. પરંતુ આપણો ગોલ શું છે, દેવતા બનવાનો નથી. આપણે શું છે, ભગવાનની સેવા કરવાનું છે, ગોલોક ધામ જવાનું છે, ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરવાનો છે. તો હવે જે લોકો ભગવાનને ભગવાન તરીકે સ્વીકારે છે અને એમની ભક્તિ કરે છે, એને ભગવાન કે છે મહાત્મા, બરાબર. તો આવા મહાત્મા કેવા હોય છે, એમના લક્ષણો કેવા હોય છે, બરાબર ને. તો અહીંયા આગળ કે છે કે આવા મહાત્મા પુરુષો એ દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે, બરાબર. દેવી પ્રકૃતિ, અહીંયા આગળ ભગવાને બે પ્રકૃતિ, એક એમની કઈ પ્રકૃતિ, દેવી પ્રકૃતિ લે ભગવાનની જે ભૌતિક પ્રકૃતિ છે એ, અને અહીંયા આગળ છે એમની દૈવી પ્રકૃતિ, બરાબર. તો અહીંયા આગળ જે છે કેવી છે, દેવી, કે આ ત્રણ ગુણો જે છે એ આ લોકોને હેરાન કરતા નથી, એ એનાથી ઉપર હોય છે. જેમ કે પેલા દિવસે આપણે જોયું હતું ને, ભગવાન કેવા છે, ગુણાધીશ છે, બરાબર. આપણે કેવા છે, બોલો, આપણે શું છે, ગુણાધીન છે, બરાબર. અને જે ભગવાનના મહાત્માઓ છે એ કેવા છે, ગુણાતીત અવસ્થામાં છે, બરાબર. કે જેમને આ ત્રણ ગુણો જે છે એમને નડતા નથી, એ ત્રણ ગુણોની ઉપર છે અને ભગવાનની નીચે છે, બરાબર. તો એ કેવા છે, ગુણાતીત અવસ્થામાં છે. એટલે કે આ ભૌતિક, આ જે દૈવી પ્રકૃતિ જે ભગવાનની જે છે એના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં કેવા રહે છે, નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, બરાબર. તો અહીંયા આગળ એક માધવેન્દ્રપુરીનું એક સરસ મજાનું આપણને અહીંયા પિક્ચર જોવાઈ રહ્યું છે, બરાબર. તો એની શું કહેવાય, કથા છે માધવેન્દ્રપુરી, બરાબર. તો એ વૃંદાવનના અંદર રહેતા હતા અને શું કરતા હતા કે હવે તો મતલબ ભગવાનના અંદર એમને એટલો પ્રેમ આવ્યો કે એમને શું કહેવાય, એ માધુકરી કરવા માટે પણ નતા જતા. માધુકરી એટલે કે ભિક્ષાટન, બરાબર. એ ભિક્ષા માંગીને પણ નતા ખાતા. તો શું કરતા હતા કે જે લોકો જ્યાં ત્યાં ગાડી મતલબ એ જ્યાં બેસી રહેતા હતા, બરાબર, તો ત્યાં જે કાંઈ પણ કોઈ આપી જાય એ ખાઈ લે, બાકી કશે લેવા જતા નતા. અને બાકીનો જેટલો પણ સમય છે એ ભગવાનના અંદર જ વિતાવતા હતા, બસ પોતાની માળા કરે, સાધના કરે. તો હવે કેટલા દિવસ થઈ ગયા, તો એ ત્યાં તો એમને એમ જ બેઠા છે, ભગવાનના શું કહેવાય, સાધના કરે છે. તો ભગવાન જાતે આ વસ્તુ જોવે છે અને શું કરે છે, પોતે એક ગ્વાલ બાલનો શું કહેવાય, સ્વરૂપ કરી અને ત્યાં આગળ આવે છે અને કહે છે કે લો, અમારી માતાએ તમારા માટે શું મોકલાવે છે, દૂધ મોકલાવ્યું છે, બરાબર. તો એ દૂધ જ્યારે એને આપે છે, બરાબર, માધવેન્દ્રપુરીને, ત્યારે એ દૂધ એ જ્યારે પી જાય છે, ત્યારે શું થાય છે, એ એમની શું કહેવાય, યોગ નિદ્રામાં જતા રહે છે. યોગ નિદ્રાના અંદર જતા રહે છે, ત્યારે ભગવાન શું કરે છે, એમને સપનામાં આવે છે અને કહે છે કે શું કહેવાય, ત્યાં આગળ એ યોગ નિદ્રામાં જતા રહે અને પછી ખબર પડે છે કે આ તો ભગવાન જાતે હતા. ત્યારે માધવેન્દ્રપુરી ઉઠે છે અને કહે છે, ઓ ભાઈ, ભગવાનના દર્શન મતલબ ના કરે, અમે ઓળખી ના શક્યો એમ, બરાબર. ત્યારે ભગવાન એમને ફરીથી આવે છે અને કહે છે કે શું કહેવાય, ત્યાં આગળ જા, વૃંદાવનના અંદર ગોવર્ધન છે, બરાબર. તો ગોવર્ધનની તળેટીના અંદર મને બહુ ગરમી થઈ છે, તો ત્યાંથી તું મને નીકાળ, બરાબર ને. તો ત્યાં આગળ માધવેન્દ્રપુરી બધા ગામના લોકો જે છે એમને બોલાવે છે, કહે છે કે આવી રીતે મને સપનામાં આવ્યું હતું અને આવું છે. તો એ લોકો જાય છે ગોવર્ધનની તળેટીમાં અને ત્યાંથી ભગવાનને કાઢે છે, બરાબર, ગોવર્ધન ગિરિરાજના અંદર. અને પછી શું કરે છે, એમની સ્થાપના કરે છે, પૂજા કરે છે, બરાબર. અને ત્યાંથી પછી ફરીથી પાછા એમને શું આવે છે કે પાછું એમને સપનું આવે છે કે મને બહુ ગરમી થાય છે, જ્યાં મલાઈ ચંદન લઈ આવ, બરાબર. તો મલાઈ ચંદન લેવા માટે પાછા એ ક્યાં જાય છે, પુરી, બરાબર, ઓરિસ્સામાં જાય છે, હે ને. તો ત્યાં આગળથી એ મલાઈ ચંદન મળે. તો રસ્તામાં કયું આવે છે, ગોવિંદદેવજી, બરાબર. તો ગોવિંદદેવજી નું આપણને ખબર છે, ત્યાં આગળ થાય છે અને સરસ મજાનો ખીરનો પ્રસાદમ ભગવાનને અર્પણ થતો હોય અને માધવેન્દ્રપુરીને સ્મેલ આવે છે અને કે છે કે મને મતલબ ભૂખ લાગી છે, બરાબર ને. તો હવે એ વિચારે છે, તૈયારી એમનો બીજો વિચાર કે હજી તો ભગવાનને ભોગ નથી લાગ્યો ને હું કઈ રીતે આવો વિચાર કરી શકું. તો એમ કરીને ત્યાંથી જતા રહે છે. એટલે ભગવાન ખુદ એમના માટે શું કરે છે, ચોરી કરે છે ખીરની. અને જે
ત્યાં આગળ મંદિરના જે બ્રાહ્મણ જે છે બરાબર ડીટી વર્શિપ જે કરે છે એમને બોલાવીને કે છે કે જા ભાઈ ત્યાં આગળ શું કહે મારા પટની પાછળ હે ને એક ખીરનો વાટકો છે જે મેં મૂક્યો છે એ પેલા માધવેન્દ્રપુરીને આપ્યા બરાબર ને ત્યારે પેલા બ્રાહ્મણ કે છે કે મેં તો બધું સાફ કરીને આવ્યો છું બધું જોઈને આવ્યો છું કશું જ નથી ત્યાં કે ના તું ત્યાં જા ત્યારે બ્રાહ્મણ ત્યાં આગળ જાય છે અને જોવે છે કે હા ખરેખર ભગવાને તો ખીરની ચોરી કરી હતી એમના ભક્ત માટે બરાબર ને તો ત્યાં આગળ પછી એ જે બ્રાહ્મણ જે છે એ ત્યાં આગળ આવે છે પૂજારી અને પૂજારી બૂમો પાડે છે કે ક્યાં છે માધવેન્દ્રપુરી ક્યાં છે તો પેલો કઈ બોલતા નથી પરંતુ કે છે કે ભગવાને તારા માટે ખીરની ચોરી કરે છે ત્યારે ત્યાં આગળ આવે છે અને ખીરની ચોરી કરેલી ખીર લઈ અને પછી શું કહે છે ત્યાં શું કહેવાય એ લઈને પાછા જતા રહે છે કેમ કારણ કે લોકોને ખબર પડશે કે ભગવાને માર માટે ચોરી કરી તો લોકો તો મને જ ભગવાન બનાવી દેશે બરાબર એટલા માટે ત્યાં પણ નથી રોકાતા જતા રહે છે અને એના ઠીકરા પણ એ શું કરે છે ચાટી જાય છે બરાબર ખાઈ જાય છે તો આવી જ રીતે જે આગળ આખી બહુ મોટી સ્ટોરી છે બરાબર તો આવા જે ભક્તો જે છે મહાત્માઓ છે હે ને તો આ બધું કેમ એવી રીતે કરી શકે કારણ કે કેવા છે દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ છે આપણા જેવા નથી માયાદેવીના અંડરમાં નથી બરાબર ને કેવા છે પ્રકૃતિના જે ભૌતિક ભગવાનની જે શું કહે દેવી પ્રકૃતિ છે એના રક્ષણ હેઠળ છે ગુણાતીત અવસ્થામાં છે એમના માટે ભગવાન છે અને ભગવાનને એમના માટે પ્રેમ છે તો મહામાયા અને યોગ માયા વચ્ચે શું તફાવત છે બરાબર જેવી રીતે આપણે કીધું તો આપણે કેવા છે મહામાયાના અંડરમાં છે અને એ લોકો કેવા છે ભગવાનના જે મહાત્માઓ છે ભક્તો જે છે એ કેવા છે એ યોગ માયાના અંડરમાં હોય છે બરાબર તો તે મહાત્માઓ મારા તો હવે એ લોકો શું કરે છે મહાત્માઓ શું કરે છે શું એ કામ શું કરે છે મહાત્માઓ બરાબર તો કે છે કે સતતમ કીર્તયંતો મામ યંતતશ્ચ દ્રઢવ્રતા કે હે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે બરાબર કે છે નિરંતર બરાબર વચ્ચે કોઈ અંતર નથી સતત મારું કીર્તન કરે છે નૃત્ય કરે છે દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરે છે આપણે શું કરીએ છીએ મજા આવે છે ત્યાં સુધી કીર્તન કરીએ બરાબર પછી દ્રઢ સંકલ્પ લીધો હોય કે ના મારે રોજ છે ને ભગવાનને ડીટી વર્શિપ કર્યા પછી જ મારે અન્ન ગ્રહણ કરવાનું છે કે પાણી ગ્રહણ કરવાનું છે કે કઈ બી કરવાનું તો આપણો તો કેવો સગવડિયો ધર્મ બરાબર ક્યાંક બહાર જવું હોય તો ના ચાલે ભગવાન એટલું તો સમજી જાય બરાબર ને તો આવા કેવા છે આપણા સગવડિયા ધર્મ છે પરંતુ આ જે છે એમના માટે કેવા છે દ્રઢ સંકલ્પ વાળા છે કઈ પણ થઈ જાય દુનિયા આમથી તેમ પણ કેમ ના થાય પરંતુ એ જે કાંઈ પણ ભગવાનની સેવા જે છે એ કરવાની એટલે કરવાની બરાબર તો દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા મને નમસ્કાર કરતા બરાબર ભગવાન કે છે અહીંયા ગાડી મને નમસ્કાર મને એટલે ભગવાન કૃષ્ણ અહીંયા ગાડી કહી રહ્યા છે બરાબર એટલે ભગવાનને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે બરાબર નિરંતર ભક્તિ ભાવે પ્રેમપૂર્વક બરાબર તો હું આ બ્રહ્માંડનો પિતા હવે અહીંયા ગાડી કે છે ભગવાન કે પિતામહસ્ય જગતો માતા ધાતા પિતામહ હે ને આજ સુધી આપણને કોઈએ એવું નથી કીધું કે હું આ જગતનો પિતા છું પરંતુ અહીંયા ગાડી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે હું આ બ્રહ્માંડનો પિતા છું માતા છું આશ્રય દાતા તથા પિતામહ છું હું જ્ઞાનનો વિષય વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું હું ઋગ્વેદ સામવેદ તથા યજુર્વેદ પણ હું જ છું બરાબર શું કે છે કે બ્રહ્માંડના પિતા બીજી બધી આપણે કમ્યુનિટીના અંદર જોઈએ બરાબર તો ક્રિશ્ચિયાનિટીમાં જોઈએ તો ક્રિશ્ચિયાનિટીના અંદર એ લોકો શું કે છે કે હું ભગવાનનો પુત્ર છું બરાબર પછી આપણે શું કહેવાય પેલા લોકોમાં જઈએ બરાબર મુસ્લિમ્સના અંદર તો એ લોકો શું કહે છે કે હું પૈગંબર છું એટલે કે ભગવાનનો સંદેશાવાહક છું પરંતુ કોઈએ એવું નથી કીધું કે હું ભગવાન છું હે ને અહીંયા ગાડી ભગવાન કે છે કે હું આ બ્રહ્માંડનો પિતા છું ભાઈ પેલા લોકોએ શું કહેવાય આપણા એક ઇસ્કોનના ડિવોટી છે સંન્યાસી છે બરાબર પેટ્રી દાસ કરીને છે તો એ ખૂબ સારું આના ઉપર લેક્ચર આપે છે કે એ પોતે ક્રિશ્ચન હતા હે ને તો ઘણી બધી વાર એમને બહુ આવું થતું કે ભગવાન કે બાઇબલના અંદર કે બધું જ મેં વાંચી નાખ્યું બહુ સારું સિન્સિયર મતલબ ક્રિશ્ચિયાનિટીના અંદર સારા ડિવોટી હતા એ અને કહેતા કે શું કહે બાઇબલના અંદર લખેલું હતું કે હું પિતા છું હું પિતા મતલબ હું શું કહે પુત્ર છું હું પુત્ર છું આપણે આમ કરીશું તો આપણા પિતા આપણને માફ નહીં કરે આપણે આમ કરીશું તો આપણા પિતા આપણને આવું કરશે આપણે સારા કામ કરીશું તો આપણા પિતા આપણને ગળે લગાવશે આ બધું કરશે બરાબર તો કે એમનો મને ક્વેશ્ચન થતો કે પિતા કહે છે તો આ પિતા છે કોણ કારણ કે જીસસ ક્રિસ્ટ તો કહે છે કે હું તો એમનો પુત્ર છું તો પછી આ પિતા છે કોણ બરાબર ને તો ત્યારે ધીરે ધીરે બધે જાણે છે ને આ પ્રભુપાદના
એનાથી બરાબર ને, તો પ્રભુપાદના અંડરમાં આવે છે, પછી ભગવદ્ ગીતા વાંચે છે અને કહે છે કે મારી આખી લાઈફ ચેન્જ થઈ ગઈ, અને અત્યારે ઇસ્કોનના અંદર સંન્યાસી છે, બરાબર. તો અહીંયા ગાડી ઘણા બધા લોકો હે ને, આપણે એમને ધર્મ શું કહે ધર્મ પરિવર્તન કરવા ગયા નથી, પરંતુ એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈને એ લોકો આવે છે, એમને ખબર પડે છે કે ના, સનાતન ધર્મ કેવો છે, શ્રેષ્ઠ છે, સૌથી ઉપર છે, અને સૌથી એના ઉપર બીજું કઈ છે જ નથી, ભગવાનને ઉપર બીજું કોઈ તત્વ છે જ નથી, બરાબર. કીધું છે કે પિતા છે, માતા છે, આશ્રયદાતા અને પિતામહ. પિતામહ એટલે શું? પપ્પાના પપ્પા, પરદાદાના પરદાદાના પરદાદા, બરાબર. તો પિતામહ પણ હું જ છું, એનાથી ઉપર બીજું કોણ હોઈ શકવાનું? ભગવાન જાતે અહીંયા ગાડી કહે છે કે હું જ્ઞાનનો વિષય છું. આપણે આટલું બધું જ્ઞાન મેળવવું છે તો એ શેના માટે? એનો વિષય શું છે? તો એ ભગવાન છે. પછી વિશુદ્ધ કરતા છે તથા ઓમકાર છે, અને ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ, બરાબર, જેટલા પણ વેદ છે એ પણ શું છે? ભગવાન છે. તો ભગવાન કે છે અહીંયા ગાડી કે આઈ એમ ધ ગોલ, હે ને, સસ્ટેનર, માસ્ટર, વીકનેસ, તો એ બધી જ વસ્તુ, આપણો ગોલ પણ શું છે? ભગવાન જ છે. તો હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ એ બંને મારામાં છે, બરાબર. અહીંયા ગાડી ભગવાન આપણને એમના ઐશ્વર્યો વિશે જણાવે છે, બરાબર. અત્યારે આપણે ભગવાન વિશે જાણીએ છીએ. આપણો અને ભગવાનનો સંબંધ શું છે? ભગવાને કીધું કે હું માતા છું, પિતા છું, બધા જ આપણે એમનામાંથી ઉત્પન્ન થઈએ છીએ, એમના અંદર જતા રહીએ છીએ, બરાબર. આપણે એમની શક્તિના અંદર એક અંશ છીએ, હે ને. તો આપણો અહીંયા ગાડી ભગવાન સમજાવે છે કે આપણો સંબંધ ભગવાન સાથેનો કયો છે, તો એ આપણે સમજવું જોઈએ. કે છે કે હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું, બરાબર ને. તો ચેતન તત્વ ને જળ તત્વ, આપણી આજુબાજુ જેટલું પણ ચલાયમાન, અચલાયમાન જેટલું દેખાય છે, જેટલા જીવો દેખાઈ રહ્યા છે, બરાબર. અત્યારે ગરમી, હે ને, સૌથી વધારે આપણે ત્યાં તો રેડ એલર્ટ આવી ગયું છે, હે ને. તો અહીંયા કરી કે છે ઉષ્ણતા, પરંતુ એવું ઉષ્ણતાની વાત નથી કરતા. ઉષ્ણતાનો મતલબ થાય છે કે આપણે અહીંયા ગાડી ટેમ્પરેચર વગર કોઈ પણ લિવિંગ એન્ટિટી છે એ સર્વાઈવ કરી શકતા નથી, બરાબર ને. તો ઉષ્ણતા પણ કોણ આપે છે? ભગવાન આપે છે સર્વાઈવલ માટે. અને વરસાદને પણ કોણ રોકી રાખે છે? ભગવાન. એટલે જે કાંઈ પણ અહીંયા ગાડી જે છે એ બધું જ કોણ કરે છે? ભગવાન છે. તો જે મનુષ્યો વેદા અધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્ય કર્મ સ્વર્ગીય એટલે કે ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવો જેવા આનંદ ભોગવે છે. જેવી રીતે આપણે આગળ વાત કરી તે, બરાબર. તો શું કરીએ છીએ આપણે? સારું સારું વેદાધ્યયન કરી દઈએ, હે ને, સારા કર્મો કરીએ, પુણ્ય કર્મો કરીએ, તો શું થાય? તો સ્વર્ગના અંદર આપણને શું મળે? ત્યાં આગળ સ્વર્ગના અંદર આપણને સ્થાન મળે, વધારેમાં વધારે આપણને દેવતાઓનું સ્થાન મળે. પરંતુ એમાંથી પણ પાછું આપણે અહીંયા આવી જાય. જેવી રીતે આપણને આ સાયકલનું જે પિક્ચર દેખાય છે, બરાબર. તો કેવી રીતે? તો આપણે ખાડો ઉતરીએ, ઉપર ચડીએ, તો આપણે પાછું નીચે તો આવવું જ પડે છે, બરાબર. તો એવી જ રીતે અહીંયા ગાડી ફરીથી ને ફરીથી આ જન્મ મૃત્યુનું જે ચક્ર છે, ભૌતિક જગતના અંદર જે ફરફર કરે છે, ભૌતિક જગતના છેક ઉપર જશે, પરંતુ પાછો એ ભૌતિક જગતની બહાર નહીં જઈ શકે, બરાબર. તો એ જે છે એ શું છે? આપણે ગમે તેટલું એ કરી શકીએ, પરંતુ આપણે જે લોકો દેવી દેવતાઓને ને બધું જે છે, બરાબર, સ્વર્ગલોકના અંદર આપણને બધાને શેની ઈચ્છા છે? સ્વર્ગલોકમાં જવાની. તો આપણે એ પ્રકારના પુણ્ય કર્મ કરીશું તો ત્યાં જઈશું, પાછા અહીંયા ગાડી આવીશું, બરાબર. સ્વર્ગલોક એટલે અલ્ટિમેટલી શું છે? આપણું જેટલું પણ બેલેન્સ જે છે, બરાબર, સેવિંગ્સ જે છે, સેવિંગ્સ વાપરવા માટે આપણને રજાઓ મળી છે, હે ને. તો એ રજાઓ આપણે ત્યાં આગળ ગયા, સેવિંગ્સ જેવું પૂરું થયું એટલે પાછા આપણે અહીંયા ગાડી આવી ગયા. કેમ ભાઈ? કમાવું તો પડશે ને પાછું, બરાબર. તો એટલા માટે આપણે પાછા અહીંયા આવી ગયા. તો એવું જ છે. પછી જે રીતે એક ચકડોળ દેખાય, બરાબર, તો ત્યાં છેક ઉપર તમે જાઓ ને તો ત્યાંથી બધું જ દેખાય, બરાબર. તો ત્યાં આગળ ટિકિટ આપો ને ત્યાં સુધી તમને ફેરવે, પછી પાછું તમારે નીચે તો આવવું જ પડે. ત્યાં ઉપર ને ઉપર એ તમને રાખતા નથી. તો એવી જ રીતે આપણે જેટલા પણ આપણે સારા એટલે પુણ્ય કર્મો જેટલા પણ કરીએ છીએ, એ જેવા પૂરા થશે એટલે પાછું આપણે ચકડોળમાંથી તો નીચે ઉતરવું પડશે. તો એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્ર સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય, ત્યારે તેઓ પાછા મૃત્યુલોકમાં પાછા આવે છે. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહીને મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું, બરાબર. ભગવાન અહીં આગળ બે પ્રકારના વ્યક્તિઓની વાત કરે છે કે જે દેવી દેવતાઓની પૂજા કરે છે અથવા તો સકામ કર્મોમાં પરોવાયેલા છે, જે પુણ્ય કર્મોના અંદર પરોવાયેલા છે, એ લોકોને શું થાય છે? તો વધારેમાં વધારે શું મળે છે? સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાનની શું કહેવાય?
મતલબ કે શું કહેવાય દેવી દેવતાઓની પોસ્ટ મળી જાય, પરંતુ એને ફરીથી ને ફરીથી અહીંયા આગળ આ પાપ શું કહેવાય મૃત્યુ લોકના અંદર તો આવું જ પડે છે. પરંતુ જે લોકો મારી ભક્તિ ભાવે સેવા કરે છે, એટલે કે અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપ, ભગવાનનું દિવ્ય સ્વરૂપ શું છે? બરાબર, તો ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત. બરાબર ને, તો ભગવાનનું આ દિવ્ય સ્વરૂપ છે, સાકાર સ્વરૂપ છે, નિરાકાર નથી ભગવાન, કોઈ એનર્જી પણ નથી. ભગવાન કહે છે કે મારા આ દિવ્ય સ્વરૂપનું જે સદા ચિંતન કરતા રહીને મને ભજે છે તેની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું, તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ પણ હું જ કરું છું. બરાબર, તો જેટલા લોકો જો માળા કરતા હોય, ભગવાનને પ્રસાદમ આપતા, ભોગ ધરાવતા હોય, પ્રસાદમ ગ્રહણ કરતા હોય, કીર્તન કરતા હોય, શ્રવણમ કરતા હોય, બરાબર, તો આપણે થોડા ઘણા તો આગળ આવી ગયા છે, હે ને. તો હવે આપણે પોતાના માટેની ટેન્શન છોડી દેવાનું. બરાબર, કે શું કહેવાય આના લીધે મારા તો 2 કલાક માળામાં જતા રહે છે, 1 કલાક મારું આ સાંભળવામાં જતા રહે છે, આટલી વારમાં તો હું બીજું કંઈક એક્સ્ટ્રા કામ કરતા તો એક્સ્ટ્રા પૈસા આવી જતા, આમ થાય છે તેમ, એ બધી ચિંતા છોડી દેવાની. કેમ? કારણ કે ભગવાન અહીંયા આગળ કીધું છે એની જરૂરિયાતોની પૂર્તિ કોણ કરે છે? ભગવાન કરે છે. આપણે એ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર, તો આપણો જે મેઇન જે આપણો પોતાનો ધર્મ જે છે, બરાબર, આજે જ બધા ભાગવતમના ક્લાસના અંદર મે બી બધા એનરોલ થતા હશો, હે ને. તો ભાગવતમના અંદર આ જ ચર્ચા થતી હતી, શું કે આપણા પોતાના ધર્મ શું છે? તો પોતાનો મેઇન ધર્મ જે છે એ છે ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની સેવા કરવી. એ બધાનો ધર્મ છે, ખાલી મનુષ્યોનો નહીં, જેટલી પણ લિવિંગ એન્ટિટી છે, હે ને, એ બધાનો ધર્મ છે ભગવાનની સેવા કરવા. બીજા બધા ધર્મ જે છે એ આપણે કેવા છે? ઉપધર્મો છે, એ આપણે કરવાના છે, એવું નથી કે ભૂલી જવાના છે, કરવાના છે. પરંતુ એની સાથે આપણે આ ધર્મ એટલે કે ભગવાનની જે સેવા જે છે એ પણ આપણે કરવાની છે. જ્યારે આપણે આ કરીશું ત્યારે શું કહે છે ભગવાન અહીંયા જાતે એક્સેપ્ટ કરે છે કે એ બધાનું રક્ષણ, એની જરૂરિયાતોની પૂર્તિ હું કરું છું. એનો મતલબ એવું નથી કે આપણે બધું ઘર બાર છોડીને જતું રહેવાનું, ભક્તિ કરવાની. હા, અગેન ભગવાન અહીંયા ગાડી કે છે કર્મ તો કરવાનું છે, પરંતુ એ બધું આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. એને જ શું કહેવાય છે? ભક્તિ કહેવાય છે. બરાબર, તો અહીંયા ગાડી ભગવાન કે છે કે કઈ રીતે તમે મારી ભક્તિ કરી શકો છો, હે ને. આપણને પ્રશ્ન થાય ને, ભગવાન કે છે કે એની જરૂરિયાતોની પૂર્તિ કરું છું, તો અનન્ય ભાવે ભગવાનની ભક્તિ કઈ રીતે કરી શકાય? તો અહીંયા ગાડી કે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છન્તિ તદહમ ભક્તિ ઉપહ્યાતામ તદહમ ભક્તિ ઉપહ્યાતામ અશ્નામી પ્રયતાત્મનઃ. બરાબર, કે છે કે જે લોકો મને પ્રેમ તથા ભક્તિ પૂર્વક મને પર્ણ, ફળ, ફૂલ કે જળ અર્પણ કરે છે તેનો હું સ્વીકાર કરું છું. બરાબર, અહીંયા ગાડી ભગવાન કઈ જ નથી માંગતા આપણી પાસેથી. શું માંગે છે? કે તમે મને ભાવપૂર્વક કઈ પણ વસ્તુ મને ભોગ લગાવો. બરાબર, ને ભોગ લગાવવાની વાત કરે છે અહીંયા ગાડી. તો શેનો ભોગ લગાવી શકીએ? આપણે બધાને ખબર કે અમારા ત્યાં તો ડુંગળી લસણ બને છે, મારા ત્યાં તો રોજ જમવાનું ના પણ બને. તો ભગવાન કહે છે કે કઈ વાંધો નહીં, તારી પાસે કઈ જ નથી તો પત્ર, ફળ, ફૂલ કે જળ અર્પણ કર. પત્ર તો હોય ને, તુલસી પત્ર તો હોય ને આપણી પાસે, એ આપણે અર્પણ કરી શકીએ. કોઈ પણ ફૂલ આપણે અર્પણ કરી શકીએ, ફળ આપણે અર્પણ કરી શકીએ. ચલો, એ કઈ જ નથી. પાણી તો હોય ને, બરાબર, પાણી તો આપણી પાસે હોય જ, એ તો શુદ્ધ છે. તો આપણે ભગવાનને એને પણ અર્પણ કરી શકીએ છીએ. તો એ પણ ભગવાન શું કરે છે? આપણો એનો સ્વીકાર કરે છે. આપણે જસ્ટ શું કરવાનું છે? સ્ટાર્ટ કરવાનું છે, ભગવાનને ઓફર કરવાનું. આપણને ભગવાને જે કાંઈ પણ આપ્યું છે એ બધું જ આપણે શું કરવાનું છે? ભગવાનને ઓફર કરવાનું છે, સ્ટાર્ટ કરવાનું છે. બરાબર, તો આવી જ રીતે, હે ને. તો કયા કયા લોકોએ આવા એક આપણને શું કહેવાય એ પણ મળે છે. તો હિસ્ટ્રીના અંદર આપણને ખબર છે કયા કયા લોકોએ ભગવાનને આવી રીતે અર્પણ કર્યું હતું અને એ ભગવાનને પ્રાપ્ત થયા હતા. બરાબર, તો કયા? બરાબર, પહેલા પિક્ચરના અંદર નેક્સ્ટ પહેલા પિક્ચરના અંદર આપણને શું જોવાય છે? કોણ છે? કોનું ઉદાહરણ છે? સુદામા અને ભગવાન શ્રી કૃષ્ણનું. બરાબર, તો સુદામા પાસે શું હતા? રૂખા સૂકા તાંદુલ હતા. બરાબર, તો એ પણ ભગવાને કેવા એક્સેપ્ટ કર્યા, હે ને. એક મુઠ્ઠી ખાતા તો આખું સુદામાનું ઘર જે છે આખું દ્વારકા જેવો મહેલ તૈયાર કરી દીધો. બીજી મુઠ્ઠી ખાતા તો ત્યાં આગળ, હે ને, એમની જે પત્ની જે છે એ કેટલા સુંદર થઈ ગયા. પોતાને મતલબ ત્યાં આગળ દ્વારકાના અંદર જેટલી રાણીઓ હતી ને એવી થઈ ગઈ. ત્રીજી મુઠ્ઠી ખાતા તો ત્યાં આગળ એમની પટરાણીઓ આવી જાય છે ને કે રેવા દો પ્રભુ, અમારા માટે તો બાકી રાખો, એમ કરીને જૂટવી લે છે. કેમ? કારણ કે એમને ખબર છે કે જો ત્રીજી મુઠ્ઠી ખાશે ને તો એ અમને પણ ત્યાં આગળ સેવકોના રૂપમાં મોકલી દેશે. જાઓ, હવે તમે ત્યાં આગળ જઈને સેવા કરો. ભગવાન એટલા ભક્ત વત્સલ છે. બરાબર, ભગવાન હંમેશા પોતાના ભક્તનું ચિંતન કરે છે, હે ને. તો જેટલા ભક્તો ભગવાનને યાદ કરે છે ને એ જ સમયે ભગવાન પણ ભક્તને યાદ કરતા હોય છે. એના અંદર એક શું કહેવાય સારો એવો એક પ્રસંગ છે. જયારે આ મહાભારતનું યુદ્ધ ચાલતું હોય છે ને, ભીષ્મ પિતામહ ત્યાં આગળ
મરણ શૈયા ઉપર હોય છે એને તો ત્યારે શું કહેવાય યુધિષ્ઠિર મહારાજ એ કૃષ્ણ ભગવાનના કક્ષમાં ત્યાં આગળ જાય છે અને આશ્ચર્યચકિત થઈ જાય છે. કેમ? કારણ કે ભગવાન છે ને તો એ ધ્યાન ધરતા હોય છે. તો હવે યુધિષ્ઠિર મહારાજને એમને તો ખબર છે કે આ જ ભગવાન છે. તો ત્યાં આગળ થોડીક વાર બેસે છે. પછી ભગવાન જયારે બહાર આવે છે ત્યારે પૂછે છે કે તમે તો બધાના ઉપર સર્વશ્રેષ્ઠ છો, તો તમે કોનું ધ્યાન ધરો છો? ત્યારે ભગવાન એમને કહે છે કે તમે બધા જેમ કે અહીંયા ગાડી છો, પરંતુ એક વ્યક્તિ જે છે બરાબર એ હજી પણ યુદ્ધ મેદાનના અંદર ઝઝુમી રહ્યું છે ને એ છે ભીષ્મ પિતામહ. બરાબર. અને ભીષ્મ પિતામહ કેટલા દિવસથી મને યાદ કરી રહ્યા છે, કેટલા દિવસથી મારું ચિંતન કરી રહ્યા છે, તો હું એનું ચિંતન કરતા હતા. બરાબર ને. તો ભગવાન જે છે એ શું કરે છે, જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને એ જ સમયે ભગવાન પણ આપણને યાદ કરતા હોય છે. તો ભગવાન એટલા ભક્ત વત્સલ છે. બરાબર ને. તો આપણે ભગવાનને કઈ પણ વસ્તુ પ્રેમથી, ભાવથી આપણે ભગવાનને ઓફર કરવી જોઈએ. શબરીના બોર, બરાબર. તો આપણને તો એવું થાય કે આપણે તો બધું શુદ્ધિકરણ સાથે આપણે ભગવાનની તો પૂજા કરવી જોઈએ. એને ઘરના અંદર ખાલી દીવો કરવાનો હોય ને તો એના આપણે શું કે હું તો બહાર જઈને આવી છું, હોસ્પિટલ જઈને આવી છું, કે આમ છે તેમ છે, આજે દીવો નહીં થાય. હે ને, આપણે એવું કરીએ છીએ. તો અહીંયા આગળ તો શબરી બરાબર આદિવાસી હતી, ત્યાં આગળ ભગવાને શબરીના મીઠા શું કહે એઠા બોર જે છે ભગવાને પોતે ખાધા હતા. તો ત્યાં આગળ તો આપણે શુદ્ધિકરણ મતલબ શુદ્ધતાની પરાકાષ્ઠા જ ક્યાં જતી રહી? બરાબર ને. તો સાવ પેલું આપણે જતું રહ્યું. તો આપણે એ સમજવું જોઈએ ભગવાન શું જોઈએ છે, આપણો ભાવ જોઈએ છે. એનો મતલબ એવું નથી કે આપણે અશુદ્ધ થઈને ભગવાનની સેવા કરવાની છે. બરાબર. પરંતુ આપણે ટ્રાય કરવાનો છે કે આપણે એઝ પોસિબલ એઝ આપણે બેસ્ટમાં બેસ્ટ ભગવાનને આપી શકીએ, પરંતુ આપણે સારામાં સારા ભાવ સાથે આપી શકીએ. પછી આ ગજેન્દ્ર મોક્ષની આપણને ખબર છે. બરાબર ને. તો એને શું કર્યું હતું? ફૂલ ઓફર કર્યું હતું. બરાબર ને. તો એને પણ છેલ્લે હે ને કેટલા બધા વર્ષો પછી એને યાદ આવ્યું કે હવે કોઈ મારી પાસે આવવાનું નથી, એટલે ભગવાનને ફૂલ ઓફર કરે છે. અને શું કરે છે, એક ભાવનાથી, એક ભાવથી ભગવાનને બોલાવે છે. ને એ જ ક્ષણે ભગવાન ત્યાં આગળ આવી જાય છે. તો ભગવાન કહે છે કે તું મને ભાવથી બરાબર પત્ર, ફૂલ, ફળ, ફૂલ કે પછી જળ જે કાંઈ પણ અર્પણ કરે છે એને હું સ્વીકાર કરું છું. તો હે કુંતી પુત્ર, જે કાંઈ કરે છે, જે કાંઈ ખાય છે, જે કાંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. બરાબર. ભગવાન અહીંયા ગાડી બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણને કહે છે કે આપણે ભગવાનને શું ઓફર કરી શકીએ. ચાલો આપણે ભાવ ભક્તિ નથી કરી શકતા, કઈ વાંધો નહીં. એના પછી આપણને 27ના શ્લોક બરાબર 26મા શ્લોકમાં કહે છે કે તારે ભક્તિ કેવી રીતે કરવાની છે. બધી જ વસ્તુ મને શું કરવાનું છે? ભાવથી અર્પણ કરવાનું છે, ભક્તિ કરવાની. ચલો આપણે એ નથી કરતા, કઈ વાંધો નહીં. કર્મયોગ કેવી રીતે કર્મ? તો યત કરોશી યતસ્નાસી યજ્જુ હોસી દાસયત, કે તારી પાસે જે કાંઈ પણ છે બરાબર, જે કાંઈ પણ વસ્તુ છે એ જે કંઈ ખાય છે, આપણે ખાધા વગર તો રહી નથી શકતા. બરાબર. તો ખાય છે તો આપણે ભગવાનને આપવાનું છે. જે કાંઈ કરીએ છીએ આપણે બરાબર એને પણ આપણે ભગવાનને આપવાનું છે. જે કાંઈ અર્પિત કરે છે, જે કંઈ આપણે કમાઈએ છીએ બરાબર, એ બધું અથવા દાન આપીએ છીએ, એ બધી જ વસ્તુ આપણે શું કરવાનું છે? ભગવાનને આપવાનું છે. તપસ્યા કરીએ છીએ એ સર્વ મને સમર્પણ કરે. એકાદશી આપણે કરીએ છીએ બરાબર, ઘણા બધા ઉપવાસ આપણે કરતા હોઈએ છીએ, એ શું છે? તપસ્યા છે આપણી. તો એ બધી જ ભગવાન કે છે મને સમર્પણ કર. બરાબર. તો આ રીતે પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો હવે અહીંયા ગાડી ફરીથી કે છે ભગવાન કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું અને ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સમભાવયુક્ત છું. હવે આપણને પ્રશ્ન થાય કે જે લોકો આવું નથી કરતા એ લોકો માટે શું? જે લોકો ભક્તિ પણ નથી કરતા, કે લોકો દાન નથી કરતા, કે જે લોકો શું કહે ભગવાન માટે સમય નથી આપી શકતા, ભગવાનને ભોગ નથી લગાવી શકતા, એ લોકોનું શું? બરાબર. એ લોકો શું મતલબ એ લોકો સાથે ખરાબ થાય છે. તો ભગવાન કહે છે કે ન તો હું કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સમભાવયુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે ને તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. બરાબર. તો ભગવાન આપણને ખબર છે કે જે લોકો ભક્તિ નથી કરતા, જે લોકો ભગવાનને ઇવન ભગવાન માનતા પણ નથી, એ લોકો પણ જીવે છે. એમને પણ શ્વાસ લેવા માટે ભગવાને હવા આપી છે. બરાબર. ભગવાને કીધું છે કે બધી જ વસ્તુનો સ્રષ્ટા કોણ છું? હું છું. બરાબર. તો એ જેટલી પણ જરૂરિયાતની જેટલી પણ વસ્તુ જે છે ભૌતિક પ્રકૃતિમાંથી જ આપણને મળે છે. તો એ બધી જ વસ્તુ ભગવાન એને પણ પ્રોવાઈડ કરે છે, જે ભક્તને પ્રોવાઈડ કરે છે. પરંતુ ભગવાનને પ્રિય કોણ છે? તો એનો ભક્ત પ્રિય છે, કે જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે, જે ભક્તિ કરે છે. કેમ? કારણ કે એના ભક્ત માટે સર્વશ્રેષ્ઠ કોણ હોય છે? એનો મિત્ર કોણ હોય છે? તો એ ભગવાન હોય છે. અને ભગવાન માટે પણ એનો મિત્ર કોણ હોય છે? એમના ભક્ત હોય છે. ભક્ત વત્સલ છે ભગવાન. તો કૃષ્ણ બધા માટે સમાન કેવી રીતે હોઈ શકે, પરંતુ તે જ સમયે તેમના ભક્તો પ્રત્યે પક્ષપાત કેમ? બરાબર.
તો એ પ્રશ્નનો જવાબ આપણે લઈ લીધો છે. તો અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનારા કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાયેલો રહે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. બરાબર. તો આપણને શું કહેવાય, ત્યાં આપણે ઉદાહરણથી જોઈએ જગાઈ મધાઈ, બરાબર ને. તો જગાઈ મધાઈ એ શું કહેવાય, બંગાળના અંદર એવા બંને અસુરો હતા, બરાબર, અસુરી પ્રકૃતિના હતા કે એ લોકોએ આપણા શાસ્ત્રોના અંદર કે વેદોના અંદર એક વસ્તુ એવી બાકી, એક તો બ્રાહ્મણો હતા, બરાબર, તેમ છતાં એટલે એવા કામ કરતા કે એક પણ વસ્તુ એના અંદર બાકી ના હોય કે જે ખરાબ વસ્તુ એને કરી ના હોય, બરાબર. રોજ રોજ નવા શું કઈ નુસ્ખાઓ શોધતા કે આનાથી ખરાબ શું કરી શકીએ, આનાથી ખરાબ શું કરી શકીએ. આપણે રોજ વિચારે કે આનાથી સારું શું કરી શકીએ, એ લોકો વિચારતા આનાથી ખરાબ શું કરી શકીએ, બરાબર ને. તો એવા કામ ત્યાં આગળ કર્યા હતા. તેમ છતાં પછી જયારે નિત્યાનંદ મહાપ્રભુની એમના ઉપર કૃપા થાય છે, બરાબર, નિત્યાનંદ પ્રભુ કહે છે ત્યાં આગળ તમે આટલું બધું કરો છો એના આગળ તમે ભક્તિ કરો, ભગવાનનું નામ લો, એક વાર ખાલી હરે કૃષ્ણ બોલો, બરાબર ને. તો ત્યાં આગળ શું કરે છે, ત્યાં નિત્યાનંદ પ્રભુને શું કરે છે, ત્યાંથી ઉઠાવીને અહીં પથ્થર મારે છે, બરાબર ને. નિત્યાનંદ પ્રભુને અહીંયા આગળ લોહી નીકળવા માંડે છે. ત્યારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને શું કરે છે, સુદર્શનને બૂમ પાડે. સુદર્શન આવી જાય છે અને ત્યાં આગળ નિત્યાનંદ મહાપ્રભુ કહે છે કે પ્રભુ તમે એમને માફ કરી દો. કેમ? કારણ કે આ તમારો અવતાર કેવો છે, પતિતોને પાવન કરવા માટે, બરાબર, પતિત પાવન ગૌર હરિ. તો એ કહે છે કે તમારો અવતાર તો કેવો છે, પતિતોને પાવન કરવા માટે. આ લોકો તો પતિત છે, એમને ખબર નથી એમના જીવનનો ઉદ્દેશ્ય શું છે, ભૂલી ગયા છે, ભટકી ગયા છે. તમારો જે અત્યારનો તમારો અવતાર છે એ આવા લોકો માટે જ થયો છે કલયુગના અંદર. આ તો ખાલી આ જ છે કલયુગ, તો આનાથી પણ ખરાબ લોકો છે કલયુગમાં તો, બરાબર. તો એ લોકોનો ઉદ્ધાર બધાને તમારે જ કરવાનો છે, તમારે અવતાર જ એના માટે લીધો છે. તો એમ કરીને ભગવાન શું કરે છે, એના ઉપર કૃપા કરે છે અને એ લોકો પણ શું કરે છે, પછી ભગવાનના ભક્ત બને છે. તો આવા અધમમાં અધમ ઘૃણાસ્પદ કર્મ કરનાર પણ એક રીતે ભક્ત બની શકે છે, બરાબર ને. તો પછી આપણે શું કરવું જોઈએ, એ લોકોને પણ કેવા જોઈએ, સાધુ માનવા જોઈએ, બરાબર ને. તો એ લોકોને પણ ભક્તિ પ્રાપ્ત થાય છે. તો શું કોઈ વ્યક્તિ પવિત્ર નામના જાપની શક્તિ પર પાપ કાર્યો કરી શકે? બરાબર. આપણને ખબર હોય કે ભાઈ ભગવાનની એમની ભક્તિથી, મતલબ આપણે પહેલા દિવસથી કહેતા કે ભગવાનની જે આ માળા જે છે શું કરે છે, શુદ્ધિકરણ કરે છે, બરાબર. તો આપણે પાપ કર્યા છે એનું શુદ્ધિકરણ કરે છે, તો એનો મતલબ એવું થયું કે આપણે રોજ પાપ કરતા રહીએ અને આપણે માળા કરતા રહીએ તો શુદ્ધ થતા જઈએ, બરાબર. તો શું એવું થઈ શકે? ના થઈ શકે ને, બરાબર. જેમ કે આપણે રોજ શું કહેવાય, કચરા પેટીના અંદર રોજ કચરો નાખીએ છીએ અને પછી શું કરે, એનો પેલો કચરા પેટી વાળો આવે છે, બરાબર, એના અંદર આપણે નાખી દે, બીજા દિવસે પાછો એના અંદર નાખીએ, પાછો એમાં નાખીએ, પાછું નાખીએ, પાછું નાખીએ. આના અંદર ફર્ક શું પડ્યો, બરાબર. તો જો આપણે એ કચરા પેટીને સાફ કરવી હોય તો એને આપણે ખાલી કરીને એને બસ ખાલી કરવા માટે એને મેન્ટેન રાખવી પડે, રોજ એને ચોખ્ખી કરવી પડે ને, એને મૂકી રાખવાની ત્યાં આગળ, એને પછી એમાં પાછો કચરો નાખવાનો નથી. તો એવી જ રીતે આપણે જયારે આ શુદ્ધિકરણની પ્રક્રિયા એટલે કે પવિત્ર નામનો જે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જાપ કરીએ છીએ એ વખતે આપણે શું કરીએ, એના બળ ઉપર આપણે આ પાપ કર્મો કરી શકતા નથી, બરાબર. કારણ કે એનો પછી કોઈ મતલબ જ નથી રહી શકતો અને આ શું છે, એક અપરાધ છે, બરાબર. એ આપણે કરવાનું નથી. તો તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. કેવી રીતે ધર્માત્મા બને છે? આપણે આટલા ખરાબ કર્મો કર્યા તો ભગવાને કીધું કેવી રીતે, તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી શુદ્ધિકરણ થાય છે. તો આવા અધમમાં અધમ લોકો પણ શું થાય છે, ભક્ત બની શકે છે અને શું થાય છે, તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિને પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. એટલા માટે આપણે રોજ અહીંયા ગાડી હરે કૃષ્ણ મહામંત્ર 2 હાથ ઉપર કરીને શા માટે બોલીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે રામ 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 હરે હરે. હરે, બરાબર. કેમ આપણે રોજ માળા કરીએ છીએ ક્લાસ ચાલુ થતા પહેલા, બરાબર. કેમ? કારણ કે આ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. આપણને નથી ખબર કે આપણે કેટલા ઘૃણાસ્પદ કર્મો કરીને આવ્યા છે જન્મ જન્માંતરથી. તો એનું શુદ્ધિકરણ અત્યારે ભગવાન આપણને આપી રહ્યા છે, બરાબર. શુદ્ધિકરણ આપણે કરી રહ્યા છે. તો શું થઈશું, આપણે એક ને એક દિવસે આપણે પણ શું થઈશું, આપણે ભક્ત બનીશું, બરાબર. ધર્માત્મા ભક્ત બનીશું અને ત્યારે ભગવાન અહીંયા ગાડી શું કહે છે, ગેરંટી આપે છે કે આવા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. અર્જુનજીને કહે છે કે જા તું ઘોષણા કર, બરાબર, કે આવા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. એટલે આપણે કોઈ પણ ખોટના ધંધામાં તો અત્યારે છીએ ને, એવું ભગવાન જાતે અહીંયા ગાડી કહે છે, બરાબર, ગેરંટી લે છે. તો શું કહે છે કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, બરાબર, કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર.
એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાના છે? તો આવી રીતે ભગવાન અહીંયા ગાડી આપણને આજે આખી થિયરી આપી દીધી. કેવી રીતે ભગવાનને પ્રાપ્ત કરીશું? નિત્ય ચિંતન કરવાનું છે. નિત્ય ચિંતન આપણને આપણા આચાર્યોએ આપ્યું છે. કેવી રીતે? તો આખી ફોર્મ્યુલા ABCD, બરાબર ને? સવારથી ઉઠીને મંગલા આરતી, જપા સેશન, ભાગવતમનો ક્લાસ, બરાબર, પછી શું કહેવાય આપણી શ્રીંગાર દર્શન આરતી, હે ને, પછી આપણે જે કઈ કામ કરવું છે, પછી સાંજે સંધ્યા આરતી, પછી પાછું કઈક શ્રવણમ કરીએ, બરાબર. તો આ રીતે આપણું શું કરે છે, આખો દિવસ જે છે એ ભગવાનના અંદર, શ્રવણમના અંદર, ભગવાનના ચિંતનમાં ને ચિંતનમાં જાય છે. તો નિત્ય ચિંતનમાં પરવું દે મારો ભક્ત થા, મને નમસ્કાર કર, બરાબર. ભગવાનને આપણે રોજ નમસ્કાર કરવા જોઈએ અને મારી પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. અહીંયા ગાડી ભગવાન આપણને કહી રહ્યા છે. તો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલા ગુરુ મહારાજ કી જય. ભગવદ ગીતા કી જય. બાકી જય સદગુરુ દેવ કી જય. કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ